पश्चिम पांचाल देशेषु जनपावनी उन्मत्त गंगे तीन नदी विख्याता निर्मलो दका जीवात्माओना कल्याण वास्ते आ भूमंडल पर मनुष्य जन्म धारण करी अने पधारेला एवा भगवान श्री हरि आलोकमांथी विदाय लेवानी ज्यारे विचारणा करे छे तो भगवान श्री हरिए पोताना गया पछी कायमने माटे आ धरती पर कल्याणनो दोरी मार्ग वहेतो रहे एना माटे शुं करवू ए अक्षर ओरडीमां बेसी अने त्रण संकल्प कर्या छे। आचार्य स्थापना करी शिक्षापत्रीनो वडतालमां हरिमंडपमां बेसी अने स्वहस्ते लेखन कर्युं। હવે ભગવાન શ્રી હરિ વિચારે છે કે ઉપાસનાનો માર્ગ ટકાવી રાખવા માટે દેવ મંદિરોની જરૂર પડશે, એટલે મહારાજે મંદિરો બંધાવવાનો સંકલ્પ કર્યો। પહેલું ભગવાનના સંકલ્પે કરી અને તે દેશના હરિભક્તોને પ્રેરણા થવા માંડી, એટલે મહારાજ ગઢપુરની અંદર બિરાજમાન છે અને એ વખતે ભગવાનના સંકલ્પથી પ્રેરાયા થતા અમદાવાદના હરિભક્તો આવ્યા છે। મહારાજને પ્રાર્થના કરી છે કે હે ભગવાન, તમે જ્યારે આ ભૂમંડળ ઉપર પ્રત્યક્ષ સ્વરૂપે બિરાજો છો તો એ પશ્ચિમ પાંચાલ દેશ અને ગઢપુર અમારે આવવા જવામાં બહુ દૂર પડે છે, માટે અમારા દેશમાં એક સરસ મજાનું દેવળ બંધાવો અને એમાં ભગવાનની મૂર્તિ પધરાવો, તો એ મૂર્તિને પ્રગટ માની અને એને એમની સેવા પૂજા ઉપાસના વગેરે કરીશું। એટલે ભગવાન શ્રી હરિએ આનંદાનંદ સ્વામીને આજ્ઞા આપી અને અમદાવાદની અંદર સરસ મજાનું મંદિર તૈયાર કરાવવા માટે અંગ્રેજ સરકાર પાસેથી જગ્યા લેવામાં આવી, એના કાયદેસર દસ્તાવેજો થયા અને નરનારાયણ દેવના મંદિરનું કામકાજ શરૂ થયું। શહેર મોટું છે, હરિભક્તો પણ ખૂબ જાજા અને સદ્ધર છે, એટલે ટૂંક સમયમાં મંદિર પૂર્ણ થયું। મહારાજે ગઢપુરમાં નરનારાયણ દેવને જે કોલ આપેલો કે આ ભૂમંડળ ઉપર હું તમારી સ્થાપના કરીશ કારણ કે તમે ભરતખંડના અધિપતિ છો, તો એ કોલને ભગવાન શ્રી હરિએ પૂર્ણ કરી અને નરનારાયણ દેવની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે। અને ત્યાર પછી ભુજના હરિભક્તોએ પણ વિનંતી કરી કે મહારાજ અમદાવાદ અને ગઢપુર એ બેની વચ્ચે જાજુ અંતર નથી, પણ ગઢપુર અને ભુજની વચ્ચે જાજુ અંતર છે, છતાંય તમે અમારા કચ્છ દેશના હરિભક્તોનું કાંઈ વિચાર્યું નહીં અને અમદાવાદમાં મંદિર બાંધી આપ્યું, માટે અમારા ઉપર પણ કૃપા કરો
અને ભગવાન ભુજની અંદર પણ વૈષ્ણવાનંદ સ્વામીને મોકલી સુંદર મંદિર તૈયાર કરાવી અને એમાં પણ નરનારાયણ દેવની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. ત્યાર પછી જોબન પગી વગેરે વડતાલવાસી ભક્તોએ આવીને મહારાજને પ્રાર્થના કરી કે તમને ગુજરાતની ધરતી બહુ ગમે છે, જળછાયાની ઝુકતિ અમારા ચરોતર જેવી બીજે ક્યાંય નથી, માટે ચરોતરની અંદર સુંદર મંદિર બનાવી અને અમારે તો લક્ષ્મીનારાયણ દેવ પધરાવવાની ઈચ્છા છે. એટલે ભગવાન શ્રી હરિએ લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ વડોદરાથી મંગાવી અને વડતાલની અંદર પણ લક્ષ્મીનારાયણ દેવની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. વિહારીલાલજી મહારાજ હરિલીલામૃત ગ્રંથની અંદર એક કથાને લખે છે કે કાશિયાના મૃગ શીર્ષ માસે આવ્યા હરિ સુરતથી હુલાસે, સાથે હતા જે સરદાર શાણા તે કાઠી સૌ એક સ્થળે ભરાણા. ભગવાન લક્ષ્મીનારાયણ દેવની પ્રાણ પ્રતિષ્ઠા કરી સુરત ધર્મપુર થઈ અને પાછા જ્યારે ગઢપુર આવ્યા ત્યારે પાંચાલ દેશની આજુબાજુના તમામ ગામડાના કાઠી દરબારો ભેગા થયા અને અંદરોઅંદર વાતો કરે છે કે ભગવાન શ્રી હરિની સેવા, મહારાજનો સતત સાનિધ્ય, વધારેમાં વધારે જો કોઈને મળ્યું હોય તો આ પાંચાલ દેશવાસીને મળ્યું છે. અને મહારાજ અહીંયા મંદિર બંધાવવાની કાંઈ વાત કરતા નથી, જુનાગઢ અમદાવાદ જુદા જુદા ધામને ભગવાન પાવન કરે છે કાયમને માટે, પોતે બિરાજવા માટે સુંદર ગગનચુંબી મંદિરો તૈયાર કરાવે છે. તો આપણા દેશમાં જો મંદિર થાય તો કાયમને માટે સત્સંગનો પ્રવાહ વહેતો રહે, પણ જુદા જુદા સ્થાનની અંદર મંદિર કર્યા અને આપણા ગામને તો ભગવાન ભૂલી ગયા, માટે આપણે મહારાજને મળી અને પૂછી લઈએ. તમામ દરબારો ભેગા થયા, ભગવાન શ્રી હરિની પાસે આવ્યા અને મહારાજને એવું કહેવા લાગ્યા કે હે નાથ છો આપ અનાથ નાથ સદવ સો છો જીય મારી સાથ, હે નાથ નાથ સદવ સો
तमाम काठी दरबारों भगवान ने प्रार्थना करे छे के परमेश्वर ज्यारथी आ काठियावाड़ में पधार्या त्यारथी कायम तमे अमारी साथे वास करीने रह्या छो अने छताय तमे जे जुदा जुदा मंदिरों बंधाव्या एना उपरथी एवुं लागे छे के तमने काठियावाड़ी करता परदेशी भक्तो वधारे वाला छे। कच्छी गुजराती त्यां तमे सरस मजाना मंदिरों कर्या अने अमारा गामने तो तमे संभाळ्या पण नहीं, तो एनुं कारण शुं छे? अमारुं जे कांई तन मन धन धाम वगैरे छे ए अमे तमने कृष्णार्पण कर्युं छे। भगवान श्री हरि हसवा मांड्या, सुणी श्री हरि एम उच्चर्या, नथी ओछा प्रिय तो तमे ठर्या, सुर मंदिर जे तहा कर्या, बहुते ना मन कारणो धर्या, तम साथ मळी वसु सदा, तमथी दूर नथी थतो कदा। कयो राग छे बोलो? वैताली। सरस। ભગવાન શ્રી હરિ કે છે કે તમે મને ઓછા વાલા છો એવું નથી, પણ જ્યાં જ્યાં મેં મંદિરો કર્યા ને એના ઘણા બધા કારણો છે કે તમારી સાથે હું નિત્ય નિવાસ કરીને રહું છું, તમારાથી દૂર થતો નથી। મુજને ગઢડે કહે રહે, ગઢડું સ્વામી તણો સહુ કહે, નિરખો મુજને સદા તમે, પરદેશી નિરખે કદી સમે। આખી દુનિયા મને ગઢડાવાળા કહે છે, હું કાયમને માટે ગઢપુરમાં નિવાસ કરીને રહું તો તમને મારા દર્શન નિત્ય થાય, પણ પરદેશીને તો ઉત્સવ સમયમાં ગઢપુર આવે તો દર્શન થાય, અમે એને દેશ જઈએ તો જ એને દર્શન થાય। એટલે એમને કાયમને માટે અમારી મૂર્તિનું અવલંબન રહે એટલા માટે અમે ત્યાં પહેલાં મંદિરો બનાવ્યા છે। પણ હે દરબારો, સારામાં સારું મંદિર અમે આ ગઢપુરની અંદર પશ્ચિમ પાંચાલ દેશમાં જ પધરાવવાના છીએ। નહીં જ્યાં લગી એ હવું સજું, નહીં ત્યાં સુધી શરીર આતજો, મૂર્તિ મુજ માપ જે વડી, રહી પાસે જરચાવુએ વડી, મુજ હસ્તથી સ્થાપના કરું, ઉર ઈચ્છા અતિ એવી હું ધરું। જ્યાં સુધી આ દુરગપુરમાં દેવળ નહીં બને ત્યાં સુધી મહારાજ કે હું આ લોક છોડી અને જવાનો નથી। વળી મંદિર તો બંધાવીશ, પણ મારા અંગે અંગનું માપ લઈ અને સુંદર મજાની મૂર્તિ તૈયાર કરાવીશ, અને એ મૂર્તિને હું જ બાથમાં લઈ અને મારે જ હાથે હું સ્થાપના કરીશ। અને હે ભક્તો, તમને તો એવો આજ વિચાર થયો, પણ મેં તો વર્ષોથી નક્કી કરી રાખ્યું છે કે ગઢપુરની અંદર બહુ સરસ મંદિર બંધાવવું છે। હરિભક્તો બધાએ બહુ રાજી થયા, પોતપોતાના સ્થાને ગયા છે। હવે જુદા જુદા તમામ ગામડાના દરબારો હતા, મહારાજે એવું નથી કહ્યું કે હું આ જગ્યાએ મંદિર બંધાવીશ, મહારાજ કે હું પશ્ચિમ પાંચાલ દેશમાં મંદિર બંધાવીશ। એટલે બધા એવી આશા લઈને બેઠા છે કે અમારા ગામમાં મંદિર બંધાવશે, અલૈયા ખાચરને એમ છે કે ઝિંઝાવદરમાં બંધાવશે, જીવા ખાચરને એમ છે કે સારંગપુરમાં બંધાવશે, તો દાહા ખાચરને એવું હશે કે બોટાદમાં બંધાવશે, વસ્તા ખાચરને એમ હશે કે કારિયાણીમાં બંધાવશે, મૂળું ખાચરને એમ હશે કે ગુંદાળામાં બંધાવશે। જ્યાંના જે દરબારો તેને તેને પોતપોતાના ગામની આશા છે, અને દાદા ખાચરને એમ જ છે કે અહીંયા જ બંધાવશે, મહારાજે બધાને ચકડીએ ચડાવ્યા છે। એકવાર મહારાજ અતિ પ્રસન્ન મુદ્રામાં અક્ષરવરડીએ બેઠા છે, અને એ વખતે દાદા ખાચરે આવી અને ભગવાન શ્રી હરિની સ્તુતિ કરી, વળી ત્યાં લલિતા તથા જયા,
अमरी ने अमूला मळी गया विचरावळी राजबाई ज्या उपमाशी कहिए नवाई त्या गम्मे एटला दरबारो गम्मे एवी आशाना मिनारा बांधीने बैठा होय પણ આટલા દિવસની ગઢડાની કથા સાંભળ્યા પછી તમને એમ લાગે છે કે દાદા ખાચર ને મોટાબા લાડુબાની પાસે કોઈ ગામના દરબારોનું ચાલે? જેની આગળ મહારાજનો નથી ચાલતું, મહારાજને કંઈક બેસી જાવ તો એને બેસી જવું પડે છે. આટલા બધા એને ભક્તિભાવને આધીન છે, છતાંય આ લોકોને બીક લાગી. ભગવાન તો ભાવને આધીન ને, છતાંય વળી ક્યાંક બીજા ગામ જઈને જો મંદિર બંધાવશે તો ઉપાધિ થશે. એટલે દાદા ખાચર ગયા, મોટાબા લાડુબા અમરીબા અમૂલાબા રાજભાઈ આ બધાય ગયા. અને આને તો વિહારીલાલજી મહારાજ કે ઉપમા કોની આપવી, નર અક્ષર મુક્ત શું દિશે પ્રભુ પાસે નિજ ધામને વિશે મળી ત્યાં વળી રાધિકારમાં વળી શક્તિ સ્વરૂપે દયાક્ષમાં. આ તો અક્ષરધામમાંથી મહારાજની સાથે આવેલા છે રાધા રમા વગેરે દિવ્ય શક્તિઓ. ભગવાનને જય, પાલો પાથરી અને ભાવથી પગે લાગ્યા અને મહારાજને બે હાથ જોડી અને વિનંતી કરે છે. બહુ નામી સ્વામી પરમ શુભ ધામી પ્રભુ તમે અમારા છો પ્યારા, તવ ચરણ ના સેવક અમે, અમારું સર્વસ્વે તવ ચરણમાં અર્પણ કર્યું. તજી બીજા દેવો તમ ચરણમાં ચિત્ત જ ધર્યું. બોલો કયો રાગ છે? શિખરેણી. સરસ. ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરે છે કે અમે કાયમને માટે તમારા ચરણારવિંદના સેવક છીએ. તન મન અને ધન જ્યારથી સમજણા થયા અને તમારો યોગ થયો ત્યારથી તમને અર્પણ કર્યું છે. કોઈ દિવસ બીજા દેવ દેવીમાં અમે ભૂલમાં આસ્થા રાખી નથી. તમે સરયુ કિનારે ઉત્તર હિન્દુસ્તાનમાં જન્મ ધારણ કર્યો અને અહીંયા આવીને રહ્યા, આજ વર્ષોના વાણા વાયા, પણ અમારા ભક્તિભાવને વશ થઈને અમારાથી દૂર તમે ગયા નથી. અને જો તમે ગયા છો અને અમે તમને યાદ આવ્યા કે અમને તમે યાદ આવ્યા, તો તમે તરત પાછા ગઢપુર આવીને રહ્યા છો અમને સુખી કરવા માટે. હે મહારાજ, અમારું ગમતું પણ તમે કર્યું છે. ભગવાન શ્રી હરિ વિચાર કર્યા કે આટલી બધી વિનંતી ને પ્રાર્થના શું કામ કરતા હશે. આ ભક્તો કહે છે કે મહારાજ, અમારી અરજીને તમે હૃદયમાં ધારો અને અમારા સ્થાનમાં શિખર સહિતનું મંદિર કરો અને ગઢપુરને ગોકુળિયું બનાવો અને અમારી આશાને હે મહારાજ તમે પૂરી કરો. ગઢપુરના ગુણો ગાય છે, ભગવાન નહીં, ત્યાં રહેવાવાળા બધે દાદા ખચર મોટાબા લાડુબા વગેરે. એ હભૂમિ સતસંગ મૂળ છે, અત્ર સર્વ વિદિશાનુકૂળ છે, મિષ્ટ નીર ઉન્મત્ત ગંગ છે, સ્નાન યોગ્ય સુખનો પ્રસંગ છે. બોલો. રગદરા થોડો એવો હોય, રથોદ્ધતા. ગર્વ સર્વ સુખ નાશકાર છે. તો ભગવાન શ્રી હરિને ભક્તો કહે છે કે આ ધરતી છે કાઠિયાવાડમાં સત્સંગનું મૂળ ગણાય, વળી બાજુમાં જ સુંદર ઉન્વત ગંગા વહી રહ્યા છે. બાગ બગીચા, કારણ કે રાધાબાગ ને ભક્તિબાગ ને લક્ષ્મીબાગ ને સરસ મજાના બગીચાઓ સંતોએ રહી રહી અને તૈયાર કર્યા છે. અને આ બધા જ બાગ બગીચા તમામ ફળ ફૂલ વગેરેથી લચી રહ્યા છે. આપણને આશ્ચર્ય લાગે
કે અત્યારે ક્યાંય ગઢપુરમાં આંબા વાડીયું છે? તે દાડે દરેક વાડીઓની અંદર આંબા હતા, કારણ કે આ બધા અક્ષરમુક્તો એ આંબાના વૃક્ષના રૂપ લઈ લે અને ભગવાનની સેવા માટે આવેલા. અહીંયા બોટાદમાં છે આંબા વાડીયું? તો કયું વાડીયું છે? અત્યારે તો ઢેફા વાડીયું છે. હવે ઉપરવાળા કંઈક દયા કરે તો કંઈક લીલી વાડીયું થાય. ભગવાનને કહે છે કે દેવને અર્થે આ બધું ઉપયોગમાં આવશે. સંતો અહીંયા પહેલેથી જ નિવાસ કરીને રહે છે, એટલે સંતોને અહીંયા પણ ભજન ભક્તિ કરવાનું ખૂબ સુખ આવશે. તમે અહીંયા નિત્ય નવી લીલાઓ કરી અને તમામ ધરતીને અતિ પ્રસાદીની કરી છે. વળી આસપાસમાં પથ્થરની ખાણ છે ઘેલા નદીને કિનારે, અને એ લાવવામાં પણ ખૂબ સારું પડશે, અને જે જે વસ્તુઓની જરૂર પડશે એ બધું દરબારમાંથી આવશે. અને હે મહારાજ, અમે જો કાંઈ પૂર્વજન્મે તપ કર્યા હોય ને એનાથી તમે રાજી થયા હો તો અમે એક જ વસ્તુ માગીએ છીએ, એક મંદિર તો ગઢપુરની અંદર જ થાય. આજ સુધી અમે તમને દેવના દેવ ધામના ધામી માનીને જો તમારી સેવા કરી હોય તો હે મહારાજ, એના ફળ રૂપે તમે અહીંયા મંદિર બનાવો, અને અતિ પૂરેપૂરા ભાવથી તમને નિત્ય જો થાળ કરીને જમાડ્યા હોય અને તમે રાજી થયા હો તો અમારે આંગણે સુંદર મંદિર કરો. અત્યાર સુધી અમે જપ તપ વ્રત ભજન સેવા ધ્યાન વગેરે જે કાંઈ કર્યું હોય તો એ પુણ્ય પ્રતાપે અમારા આંગણે તમે મંદિર બંધાવો. અમે ઘર બાર કુટુંબ પરિવાર બધેથી પ્રીતિ તોડી અને ખરેખર અંતરથી જો તમારા ચરણારવિંદમાં પ્રીતિ બાંધી હોય તો હે પરમેશ્વર, અમારે આંગણે સુંદર મજાનું મંદિર કરો. આવી રીતે ભગવાન શ્રી હરિને ખૂબ પ્રાર્થના કરી છે. બોલ્યા સુણી શ્રી હરિ મેઘ શ્યામ, ધારું છું હું આહી કર્યાનું ધામ, ઘણું વશો હું ગઢપુર માહી, માટે ગણું અક્ષરધામ આહી. મને અહીંયા જ મંદિર કરવાની ઈચ્છા છે. ભગવાને તો ગઢપુરની આ પાડી દીધી, પણ ઝીંઝાવદર, કારિયાણી, સારંગપુર, લોયા, કરિયાણા, વાંકિયા, બોટાદ, કોટડા અને કુંડળ આ બધા જે ગામ છે, ગામના બધા દરબારોએ નક્કી કર્યો કે એક દિવસ જઈને મહારાજને પ્રાર્થના કરવી કે અમારે ગામ આવીને મંદિર કરો. ભગવાન શ્રી હરિ તો અંતર્યામી છે. મહારાજ એભલ પરિવારને કહે છે કે તમામ ગામ જે છે એ ગોલોક અને વૈકુંઠ જેવા છે, અને આ જે ગઢપુર છે એને તો અમે અક્ષરધામ માનીએ છીએ, અને એમાંય તમારો જે દરબાર ગઢી અમારા અક્ષરધામનું સિંહાસન છે. સિંહાસન કયું? તો કે લીમડો. એ લીમતરુની નીચે મહારાજ અખંડ બિરાજતા હોય, એટલે ધામ તો મારે અહીંયા જ કરાવવું છે. અહીંયા હું મૂર્તિ સ્થાપીશ અને ગોપીનાથ નામની મૂર્તિ રાધાએ સહિત હું જરૂર પધરાવીશ. ધર્મ ભક્તિ વાસુદેવ જે ઓરડામાં બિરાજે છે એને પણ મારે મંદિરની અંદર પધરાવવા છે, અને કાઠી કુળના જે કુળદેવ સૂર્યનારાયણ દેવ એની પણ હું જરૂર સ્થાપના કરીશ. આવી રીતે ભગવાન શ્રી હરિ બોલ્યા. તે સાંભળી સૌ હરિ ભક્ત તે હરિભક્ત તે હ રાજ થયા
કોલ આપ્યો કે મંદિર તો અહીંયા ગઢપુરમાં જ બનશે, એટલે બધા બહુ રાજી થયા. મહારાજે નારાયણજી સુતારને બોલાવી અને કહ્યું કે અમારું જેવું સ્વરૂપ છે એવી મૂર્તિ તમે કાગળમાં ચિત્રી આપો. એમ કહી અને મહારાજ ચરણારવિંદને આંટી વાળી અને હાથમાં બંસરી જાલી હોય એવી મુદ્રામાં ઊભા રહ્યા. એટલે નારાયણજીભાઈએ ભગવાનની મૂર્તિ સામે નજર કરી અને સરસ મજાની એવી જ ઊંચી અને એવી જ પુષ્ટ એવી ગોપીનાથજી મહારાજની મૂર્તિ એને ચિત્રી. ત્રિભંગી સુંદર મૂર્તિ, સાક્ષાત ગોપીપતિ શ્રીકૃષ્ણ હોય એવી લાગે છે. સુંદર મૂર્તિ બનાવી, તમામ અંગ એવા માપ લઈ લઈ અને જાણે બનાવ્યા હોય એવું સરસ મજાનું ચિત્ર થયું. અને આ મૂર્તિને જોઈ અને મહારાજ બહુ રાજી થયા. નારાયણજીભાઈના મસ્તક ઉપર બે હાથ મૂક્યા, બહુ રાજીપો બતાવ્યો. તમામ હરિભક્ત ભાઈ ભાઈઓને બોલાવીને આ ચિત્ર મૂર્તિ બતાવી એને જોઈ અને બધા રાજી થયા. પછી નિત્યાનંદ સ્વામીને એક ખરડો આપ્યો કે જેથી આરસમાંથી મૂર્તિ બનાવવાની થાય તેથી આ કાગળ અમે તમારી પાસે માગી લઈશું, અત્યારે આને તમે સાચવો. એટલે નિત્યાનંદ સ્વામીએ એ મૂર્તિને સારી રીતે સાચવીને મૂકી દીધી. હવે આ બાજુ તમામ દરબારોને એવી ઈચ્છા છે કે અમારા અમારા ધામની ગામની અંદર સુંદર મહારાજ ધામ બંધાવશે. એટલે થોડો સમય ગયો એટલે બધા જ દરબારોએ આવી અને ભગવાન શ્રી હરિને વિનંતી કરી, પ્રભુજી મારા પુરમાં પધારો, જુઓ તહા છે બહુ જોગ સારો, આપીશ જગ્યા પણ હું વિશાળ, કરો તહા મંદિર હે કૃપાળ. દરબારો આવીને કહે છે કે હું મારા દરબારગઢમાં જગ્યા આપીશ, તમે અમારા અમારા ગામની અંદર મંદિર બંધાવો. મહારાજ કે હવે બધાનો એક સાથે આગ્રહ છે, મંદિર તો ગરડામાં જ બંધાવવું છે પણ આગ્રહ છે એટલે એમને હિંમત રહે. તો મહારાજ કે આપણે એક કામ કરીએ, આપણે બધા ભેગા મળી અને ગામડે ગામડે ફરી અને દરેક ગામડા એની જગ્યાઓ આવું બધું જોઈ લઈએ, જ્યાં સારું લાગશે ત્યાં અમે મંદિર બંધાવીશું. હવે ભગવાન શ્રી હરિ મંદિર જોવા માટે જુદા જુદા ગામમાં પધાર્યા છે. કયા કયા ગામે ગયા એ લખ્યું છે. જઈ નિહાળ્યું કરિયાણું નાથે, દેહો હતા ખાચર નાથ સાથે, ભલી નદી ત્યાં પણ કાળું બાર, ભૂપે કર્યો આગ્રહ એ હઠાર. કરિયાણાના દેહા ખાચર પહેલા મહારાજને કરિયાણા લઈ ગયા, કાળુબાર નદીનો સરસ મજાનો કાંઠડો અને વાંસાવડી ધાર. ભગવાન શ્રી હરિને કહે છે કે અહીંયા જોઈએ એટલી જગ્યા આપું અને અહીંયા તમે સરસ મંદિર બંધાવો. મહારાજ કે જગ્યા તો બહુ સારી છે, નદી કિનારો બહુ સારો છે, પણ હજુ બીજા ગામમાં જોઈએ તો ખરા, પછી નક્કી કરીએ. એટલે ભગવાન શ્રી હરિ ત્યાંથી બીજા ગામોની અંદર જાય છે. સુભક્ત મોકા નરપાળ સાથે, જય વાંકિયું ગામ વિલોક્યું નાથે, દેખાડી જગ્યા શુભ ત્યાં વિશાળ, રીજા હૃદયમાં પ્રભુ વિશ્વપાળ. મોકા ખચર વાંકિયા ગામે લઈ ગયા કે મહારાજ અહીંયા પણ જગ્યા બહુ સરસ છે માટે મંદિર કરો. મહારાજ કે બીજા ગામમાં હજી જોઈ લઈએ. શ્રી કોટડે ત્યાંથી ગયા જ શ્યામ, છે કાઠીવાળા નૃપતે હઠામ. ત્યાંથી મહારાજ કોટડા ગયા છે અને ત્યાંના જે કાઠીવાળા એમને ત્યાં મહારાજ રોકાયા. આખા ગામની અંદર મહારાજને કહ્યું કે આટલી આટલી જગ્યાઓ છે, તમને જ્યાં યોગ્ય લાગે, અમારા દરબારગઢમાં યોગ્ય લાગે તો તમે ત્યાં મંદિર બંધાવો. મહારાજ જગ્યા જોઈ અને બહુ રાજી થયા છે અને હવે ભગવાન શ્રી હરિ અહીંયા પધારે છે મંદિરની જગ્યા જોવા માટે. બોટદ ત્યાંથી વિચર્યા બલિષ્ઠ છે ભક્ત દાહો નૃપ જ્યાં વરિષ્ઠ.
ભગવાનના ભાવને વશ થઈ અને ભગવાન શ્રી હરિ બોટાદ મંદિરની જગ્યા જોવા માટે આવ્યા. ભગાદોષી તો મનુષ્ય રૂપે પણ અક્ષરધામના મુક્ત છે. એમણે મહારાજને કહ્યું કે મહારાજ, જો અહીંયા મંદિર બંધાવો તો તમારે કોઈની પાસે હાથ લંબાવવાની જરૂર નથી, માટે સારામાં સારું અહીંયા મંદિર બંધાવો. ગામની અંદર તમામ સત્સંગીઓ અતિ શ્રીમંત છે અને બહુ ભાવવાળા છે. ભગવાન શ્રી હરિએ મંદિર માટે જગ્યા જોઈ. ક્યાં જોઈ? ઉતાવળી નદીને કિનારે ગેબીનો જે આશ્રમ છે એ આશ્રમ મહારાજે જોયો. જોઈને મહારાજે કીધું હશે કે હજી વાર છે, હમણાં આમને આમ ભજન કરો. મહારાજ કહે છે કે ભગાદોષી, તમારો ભાવ બહુ સારો છે, દાહ ખાચરનો ભાવ પણ સારો છે, પણ આગળ બીજા ગામડાઓને જોઈએ અને ત્યાર પછી નક્કી કરીએ. લોયે ગયા ત્યાં થકી ધર્મલાલ, વસે સુરો ભક્ત જહાં નૃપાલ, ત્યાંથી પ્રભુ ના ગડકે પધાર્યા, આનંદ સૌના ઉરમાં વધાર્યા. ત્યાંથી મહારાજ લોયા અને નાગડકા બંને જગ્યાએ ગયા. સુરા ખાચરે બહુ આગ્રહ કર્યો મહારાજ કે હજુ આગળના ગામ બધા જોઈ લઈએ અને ત્યાર પછી નક્કી કરીએ. ત્યાંથી જિંજાવદરમાં સીધા આવ્યા, સામા અલૈયા નરનાથ આવ્યા, પૂજા કરી અન્ન જમાડી પ્રીતે, જગ્યા બતાવી જઈ રૂડી રીતે. મહારાજ જિંજાવદર ગયા, અલૈયા ખાચર સામે આવ્યા, મહારાજને ભોજન જમાડ્યા, પૂજા કરી અને જગ્યા બતાવી કે અમારો આખો દરબારગઢ એ અમે મંદિર માટે કૃષ્ણાર્પણ કરીએ. મહારાજ કે જગ્યા સારી છે પણ હજી આગળ જોવાની મરજી છે. પછી પધાર્યા પ્રભુ કારિયાણી, ભોપાળ વસતા હરિભક્ત જાણી, જગ્યા તહા મંદિર જોગ્ય જોઈ, સુભાગ્ય જાણે જન સર્વ કોઈ. ગામમાં વાતો થવા માંડી કે મહારાજ આપણા ગામમાં મંદિર બંધાવવાના છે, એટલે વસતા બાપુના ભાવને વશ થઈને જગ્યા જોવા આવ્યા છે. ગામની અંદર મંદિર થાય તો એમાં કોને આનંદ ન હોય. મહારાજે જગ્યા જોઈ. વસતા ખાચર કહે છે કે મહારાજ કેમ કરશું? મહારાજ કે પછી નિર્ણય કરશું. ત્યાંથી ગયા કુંડળમાં મુનિશ, મુમુક્ષુ જ્યાં છે અમર મહિષ, એણે ગણો અંગ ઉમંગ લાવી, જગ્યા ભલી મંદિરની બતાવી. મહારાજ કુંડળ આવ્યા. અમરાપટ ગીર એમણે મહારાજને કહ્યું કે સરસ ઉતાવળી નદીનો કિનારો છે, વન વેલીઓ સુંદર ઝૂમી રહી છે અને તમારા કાનમાં જેવું કુંડળ શોભે એવું આ નાનકડું અમારું ગામ છે, માટે મહારાજ અહીંયા મંદિર બંધાવો. મહારાજ કે વિચારીને જવાબ દઈશું. શ્રી સ્વામી સારંગપુરે પધાર્યા, આનંદ સૌના ઉરમાં વધાર્યા, ભલા જીવા ખાચર ભૂપ જાય, કરો ઉતારો દરબાર માય. મહારાજ સારંગપુર આવ્યા. જીવા ખાચરને ખ્યાલ આવ્યો કે એક એક ગામડે ફરીને આવ્યા પણ બધે આ ના કરે છે. જીવા ખાચરે નક્કી કર્યું કે અહીંયા તો મંદિર બંધાવે છૂટકો છે. એટલે જીવા ખાચરે ગામના તમામ મોટેરાઓને બોલાવ્યા અને બરવાળાથી વહીવટદાર ગેલા શેઠને બોલાવ્યા. બધા એને ભેગા કર્યા અને રાજી થાય અને ભગવાનનો પડ્યો બોલ બધાએ ઝીલ્યો. મહારાજ જીવા ખાચરને કહે છે કે તમારા દરબારગઢ કરતાં તમારી બીડની જગ્યા બહુ સારી છે અને મોટી છે, માટે એ જગ્યાએ મંદિર કરવું એમ કહે અને નક્કી કરી નાખ્યું કે મંદિર તો સારંગપુરની અંદર જીવા ખાચરના બીડમાં કરવું. હવે આ વસ્તુ નક્કી થઈ અને આ સમાચાર વાયુ વેગે ગઢડામાં ગયા અને દાદા ખાચર વગેરે જે આ સાંભળ્યું ત્યાં તો એ લોકોને બહુ દુઃખ થયું. તે સર્વે વળી વાત દુર્ગપુરમાં પ્રખ્યાત જ્યારે થઈ, દાદા ખાચર આદિના દિલ થકી શાંતિ સમોળી ગઈ, થાશે મંદિર જો તહા ગઢપુરી પ્રખ્યાત સાથી થશે, મોટા જે મનોરથો મન તણા તે વ્યર્થ સર્વે જશે. અબલ પરિવારને ચિંતા મંડી થવા કે સારંગપુરમાં મંદિર બાંધવાનું નક્કી કર્યું છે અને જો મહારાજનું નક્કી નહીં એ તો ખાતમુહૂર્ત કરીને આવે. એટલે જ્યાં અબલ પરિવારને સમાચાર મળ્યા
दादा खचर जीवा खचर जया ललिता राजबाई अमरीबाई अमलाबाई आ बधाय वेलड़ा जोड़ावी जोड़ावीने सारंगपुर भगवान श्री हरि ने आवी अने बधाय मांड्या प्रार्थना करवा। महाराज ने कहे छे के अमारा तप में तमने कई खामी देखाय छे। जो स्वामी तप में ही खामी दर्शे तो कीजिए देह थी श्री जी नी करी प्रार्थना जय तहा सौये मळी स्नेह थी पोताना कहीने प्रसिद्ध करिया शू छोड़ी दियो छो हवे बीजा गाम विशे स्वधाम करवु ते शी रीते संभवे। पहला तमे અમને એમ કહ્યું કે તમે અમારા છો, તમારા જ ગામમાં મંદિર કરીશું, અને અમને તો આનંદનો પાર નહોતો। બોલો, એક મંદિર માટે ક્યારની માથા કુટાલે છે? પહેલાં કે અહીંયા કરવું ને અહીંયા કરવું, ભગવાને તો નક્કી કરેલું જ છે, પણ કોઈને એવું ન લાગે। અને બીજી વસ્તુ કે જે જે સ્થાનની અંદર મહારાજ મંદિરની જગ્યા જોવા ગયા છે ત્યાં ત્યાં શિખરબદ્ધ મંદિરો ઘણી જગ્યાએ થઈ ગયા છે, અમુક જગ્યાએ થઈ રહ્યા છે, અને અમુક જગ્યાએ ભવિષ્યમાં થશે। જ્યાં મંદિરની જગ્યા જોઈ છે ત્યાં જરૂર એક દિવસ શિખર ઉપર ભગવાનને ધર્મ ધજા ફરકતી હશે। એટલે ભગવાન શ્રી હરિ બધે ફર્યા અને દાદા ખાચર વગેરે પ્રાર્થના કરવા માંડ્યા કે તમે ગઢપુર પધારો અને ત્યાં આવી અને મંદિર કરો। હવે આવું કહ્યું એટલે મહારાજને તો દયા આવી ગઈ। મહારાજ કે જીવા ખચર, અમે તો ગઢડે જઈશું ને ત્યાં મંદિર કરશું। ત્યાં તો જીવા ખચર ઉદાસ થઈ ગયા। જીવા ખચર કે મહારાજ, આ બધા મોટા મોટા બોલાવ્યા, બ્રવાળાથી ગેલાશેઠને બોલાવ્યા, બધું નક્કી કર્યું। મહારાજ કે તમારી ભૂમિમાં મંદિર કરવું છે, પણ હજી તમારી ભૂમિને થોડુંક તપ કરવું પડશે। મંદિર તો જરૂર થશે, પણ અત્યારે તમે ચિંતા કરશો નહીં। બોલ્યા દીન દયાળ દુખી ન થશો, ચિંતા તમારી જશે, થાશે ધામ પ્રતાપી દેવ તણુ તે પ્રખ્યાત પૂરું થશે। આ સ્થાને બહુ સંઘ શ્રેષ્ઠ જનના એ કારણે આવશે, મોટું તીર્થ ગણી મહામુનિજનો મહાત્મય સૌ ગાવશે। મહારાજ કે અમારા મંદિરની વાત એક બાજુ મૂકો, પણ અહીંયા એવા એક પ્રતાપી દેવનું મંદિર થશે કે કાંઈ અમને માટે સંતો હરિભક્તો સત્સંગી ને કુસંગી બધાયના બેસણા અહીંયા થશે, અને જ્યાં જ્યાં અમે મંદિરની જગ્યા જોવા ગયા ત્યાં ત્યાં મંદિર થશે, પણ બધાએ કરતાં વધારે ભીડ આ સ્થાનની અંદર રહેશે, પણ હજી એને થોડીક વાર લાગશે, પણ તમે ચિંતા કરશો નહીં। આવી રીતે જીવા ખાચરને સાંત્વના આપી છે, અને ત્યાર પછી ભગવાન શ્રી હરિ ગઢપુર પધાર્યા છે, જે ભગવાનને અતિશય વાલું છે। હવે ગઢપુરમાં પાછી બે વાત બને, જીવા ખાચર કહેશે અહીંયા મંદિર કરો, અને દાદા ખાચર કહેશે અહીંયા મંદિર કરો, એટલે ગઢપુરમાં આવ્યા પછી નક્કી કરે કે ક્યાં મંદિર કરવું। કહે જીવો ખાચર શ્રી હરિને વિવેક સાથે વિનતી કરીને, કહે જીવા ખાચર શ્રી હરિને વિવેક સાથે વિનતી કરીને, કહે જીવા ખાચર શ્રી હરિને વિવેક સાથે વિનતી કરીને, કહે
આચાર્ય કહ્યું કે અમારા ગઢમાં જગ્યા છે તો ત્યાં મંદિર કરાવો. મહારાજે ત્યાં જઈને કીધું કે આ જગ્યા તો છેવાડી બહુ પડે, ગામની વચ્ચે હોય તો સારું પડે. પછી લક્ષ્મીવાડીએ ગયા. મહારાજ કે અહીંયા બહુ મજા નહીં આવે. દાદા ખાજર કે મહારાજ બધી માથાકૂટ મૂકો અને દરબારગઢમાં જ મંદિર કરો. અને આ દરબારગઢમાં દક્ષિણાદે મુખારવિંદે જે ઓરડા છે એ ઓરડા તમને અર્પણ કરેલા છે, એ ઓરડાને પાડી દો અને એ જગ્યાએ તમે મંદિરનો પાયો નાખો. અમારું જે કાંઈ દેહ ગે બધું તમારું છે ને પ્રભુ, તમને એ બે ઓરડા પાડે સંતોષ ન હોય. તમારે આખો દરબારગઢ પાડી અને જો ઓરડા કરવા હોય તો અમારા દરબારગઢને છોડી અને અમે બાજુમાં ઘણા મકાનો છે ત્યાં બધા રહેવા જતા રહીશું. અને તમે આ દરબારગઢના તમામ ઓરડા પાડી અને ત્યાં જ મંદિર કરો. વાણી સુણી ઉત્તમ રાય કેરી, પ્રસન્નતા થઈ પ્રભુને ગણેરી. દાદા ખચરની વાત સાંભળી મહારાજ રાજી થયા. પણ વિચારક દાદા ખચરની ઈચ્છા છે, પણ મોટાબા લાડુબા જસુબા કુમુદાબા એ બધાને પૂછવું પડે, પાંચુબા વગેરેને બોલાવ્યા ત્યાં લલિતા જયા ને રાજબાઈ વળી પાંચુબા ને બોલાવ્યા દાદલ નામ ગેલા, બોલાવ્યા ત્યાં વળી નાગમાલા, બોલાવ્યા ઠક્કર કારબારી, લાધાની બુદ્ધિ હરજી નિસારી. બધાને બોલાવી લીધા કારબારી સહિત. મહારાજ કહે છે કે દાદા ખચરે તો એવું કીધું કે આખો દરબાર તમને મંદિર કરવા માટે આપી દઉં, તો કાંઈ દરબાર ખાલી દાદા ખચરનો નથી, તમારા બધાનો ભાગ છે. એટલે તમારા બધાની મરજી હોય તો અમારે અહીંયા મંદિર કરવું છે અને તમે આ દરબારગઢ છોડીને બીજે રહેવા જતા રહ્યો, આની પરીક્ષામાં પાસ થવું બહુ અઘરું છે. અને આવું જ્યારે સાંભળ્યું ત્યારે બધાએ પરિવારજનો બોલ્યા કે મહારાજ અમારા રહેઠાણમાં મંદિર થાય, કાયમ સાધુ સંતો રહીને ભજન કરે તો એના જેવા બીજા ભાગ કયા હોઈ શકે, માટે અમે તો અડખે પડખે કંઈક નવા દરબારગઢ બંધાવી અને ત્યાં રહેશું, તમે અહીંયા રહી અને સરસ મજાનું મંદિર બંધાવો. અને એ વખતે મહારાજ કે તો આખો દરબારગઢ તો નથી પાડવો, પણ ખાલી દક્ષિણાદાબારના ઓરડા છે એ પાડવાના છે. જે દક્ષિણાદા મુખની ગણાઈ તે પંક્તિના માલિક પાંચુબાઈ, તે ઓરડા તત્ક્ષણ માગી લીધા, બીજે સ્થળે બે બનાવી દીધા. ઉગમણા બારના બે હતા એની બાજુમાં બીજા બે બનાવી એ પાંચુબાઈને આપ્યા. અને પાંચુબાઈવાળા જે ઓરડા છે એ ભગવાન શ્રી હરિએ પડાવી નાખ્યા. મહારાજ કહે છે કે પાંચુબા તો દિલના દાતાર છે, નહીંતર પોતાને રહેવાની ઘરની જગ્યા એ કોઈ મંદિર બંધાવવા માટે આપે નહીં. આભૂષણો અપાય, ધન અપાય, વસ્તુ પદાર્થ અપાય, પણ ઘર આપી દેવું એ તો બહુ કઠણ છે, માટે મહારાજ કે મંદિર તો અહીંયા જ કરીશું. નિત્યાનંદ સ્વામીને કે તમને ચિત્રમૂર્તિ આપી ત્યાં લાવો, એટલે નિત્યાનંદ સ્વામીએ મૂર્તિ તરત આપી. મહારાજ કે જો આવો જ સરસ મજાની પાષાણની શ્યામ મૂર્તિ અમારે ગોપીનાથજી મહારાજને બનાવવાની છે, માટે ડુંગરપુર મૂર્તિ લેવા માટે પથ્થર લેવા માટે જવાનું છે, તો ગાડાઓ લઈ અને ડુંગરપુર રાજસ્થાનમાં આવ્યું. અત્યારના જેવા વાહનો નહીં તો ત્યાં મૂર્તિ લેવા માટે કોણ જશે અને જાશે ને કામ કરીને કોણ આવશે? આ રીતે મહારાજે પ્રશ્ન પૂછ્યો. બોલ્યા સુણીને મુનિ મુક્ત દેહ નિત્ય જ્ઞાને નિષ્કુળ નામ જેહ. બોલ્યા સુણીને મુનિ મુક્ત દેહ નિત્ય જ્ઞાને નિષ્કુળ નામ જેહ. બોલ્યા સુણીને મુનિ મુક્ત દેહ નિત્ય જ્ઞાને નિષ્કુળ નામ જેહ. બોલ્યા સુણીને
स्वामी कहे कि नित्यानंद स्वामी और निष्कुलानंद स्वामी ने मोकलो तो ये बने बहु बुद्धिशाड़ी है। एटले ये डूंगरपुर जाए अने मूर्ति लईने आवे। महाराजे बन्ने ने आज्ञा करी, गाड़ाओ जोड़वामां आव्या। महाराज के जो आ चित्र में चित्रेली छे एवी मूर्ति तैयार मळे तो भले, राधिकाजीनी मूर्ति पण सारी अने तैयार मळे तो लावजो, अने नहींतर सुंदर पत्थर लेता आवजो, एमांथी आपणे अहींया मूर्ति तैयार करावीशुं। वळी वळीने कीधुं कि महाराज एटली ऊंची, महाराज एटली पुष्ट, अने दरेक अंगमां महाराज जेवी ज होवी जोईए। સંતોને વિદાય કર્યા, બે પાર્ષદો પણ સાથે ગયા છે, સાથે ઘણું બધું મૂર્તિ લેવા માટે ધન આપ્યું, અને ત્યાં ત્યાં મૂર્તિ બનાવવાની થાય તો કારીગરોને પણ પગાર આપવા પડે, તો એના માટે પણ દ્રવ્ય આપ્યું। સંતો ડુંગરપુર ગયા, ઠેક ઠેકાણે મૂર્તિઓની તપાસ કરી, પણ મહારાજે જે ચિત્રી આપેલી એવી મૂર્તિનો ક્યાંય પત્તો લાગ્યો નહીં। રાધાજીની મૂર્તિ મળી, સરસ મજાની રૂપાળી શ્વેત મૂર્તિ હતી। એટલે સંતોએ એ મૂર્તિને તો લઈ લીધી, પણ હવે ગોપીનાથજીની મૂર્તિ માટે શું કરવું? સંતો ડુંગરપુરમાં બધી બાજુ પથ્થરની ખાણો છે ત્યાં ફરે છે, અને એમાં દૂરથી એક શિલા જોઈ, અને એ શ્યામ રંગની શિલામાંથી સફેદ પ્રકાશના શેરડા નીકળે છે। મુનિઓ નજીક ગયા, નિત્યાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામીએ એ પથ્થરની અંદર આબેહૂબ ગોપીનાથજી મહારાજનું સ્વરૂપ જોયું। એટલે નજીક જઈ અને નક્કી કર્યું કે આ જ મૂર્તિ લઈ જવી છે। ઘણું દ્રવ્ય આપી અને એ શિલા લીધી, રાધિકાજીની મૂર્તિ લીધી, ગઢપુર આવી અને મહારાજને એ મૂર્તિ અને શિલા બતાવી। મહારાજ બહુ રાજી થયા, નારાયણજીભાઈને આજ્ઞા કરી કે તમે સરસ મજાની મૂર્તિ બનાવો। નારાયણજીભાઈ મિસ્ત્રી ગોપીનાથજી મહારાજની શ્યામ પથ્થરમાંથી મૂર્તિ બનાવે છે। હવે એનો એવો ઇતિહાસ છે, સંત પરંપરામાં મોટા સંતોને મુખે સાંભળેલો છે, તો જે મૂર્તિને ડુંગરપુરથી લાવવામાં આવી, જે પથ્થરને, એ પથ્થરમાંથી ગોપીનાથજી મહારાજની મૂર્તિનું કંડારકામ ચાલુ થયું। તો મૂર્તિનું કંડારકામ મસ્તકેથી ચાલુ થાય, નારાયણજીભાઈએ મૂર્તિ બનાવે છે, ને બનાવતા બનાવતા અહીંયા ખભા સુધી પહોંચ્યા, ત્યાં ખભામાં સફેદ ડાગ નીકળ્યો પથ્થરમાં। મહારાજને વાત કરી, મહારાજ કહે છે કે આ મૂર્તિ તો ન ચાલે, આ પથ્થર નહીં ચાલે। એટલે એ મૂર્તિ બનાવવાનું કામ બાકી મૂકી દીધું, મહારાજ કે બીજો પથ્થર લાવવો પડશે અને એમાંથી મૂર્તિ બનાવવી પડશે, પણ પાછું ડુંગરપુર જવું પડે। ત્યારે સંતો કહે છે કે પણ મહારાજ ડુંગરપુરમાંથી આ એક જ શિલા મળે, બીજે અમે બધે ફર્યા ક્યાંય છે જ નહીં। મહારાજ કહે તો પછી ગેલાન કાંઠે જાય। સંતો કહે અરે મહારાજ, ગેલાન કાંઠે તો પાયા પૂરે એવા પથ્થર મળે, ત્યાં મૂર્તિ બને એવા આરસ પણ ન મળે। હવે મહારાજ કે જઈએ તો ખરા, બધા સંતોને સાથે લઈ અને ગેલા નદીને કિનારે ગયા। મંદિર માટે પથ્થરાઓ કાઢતા હશે, મોટી મોટી પથ્થરની ખાણો હતી। મહારાજ કે સંતો તમે બધી ખાણે ખાણે નજર કરો। સંતોને ખ્યાલ જ હતો, હોય જ નહીં, પણ છતાંય હવે ભગવાન કહે છે એટલે જવું પડે। એટલે સંતો બધે આજુબાજુમાં ફરે છે અને એમાં તપાસતા તપાસતા એક ખાણમાંથી સંતોએ તેજનો શેરડો નીકળતો જોયો। એટલે બે સંતો નજીક ગયા, ત્યાં તો શ્યામ પથ્થર એકદમ ચમકતો આરસપાણ, અને બરાબર મૂર્તિના માપનો જે ખાણીમાં પડેલો જોયો। દોડીને મહારાજને વાત કરી કે મહારાજ બહુ સરસ મજાનો એક પથ્થર છે। સંતોને એમ થયું કે અહીંયા હોય નહીં, હવે આ તો જેની ઉપર નહીં બીજો કોઈ, એ તો જેમ ધારે તેમ હોય। એટલે મહારાજ નજીક ગયા, સંતોએ જઈને તપાસ કરી તો સંતોને આબેહૂબ શ્રીજી મહારાજનું પ્રતિબિંબ એ પથ્થરની અંદર દેખાયું। મહારાજે રાજી થઈને શિલાને ગાડે ચડાવી અને દરબારમાં લેવડાવી, અને સંતોને એમ થયું કે અક્ષરધામના મુક્તો જ આવીને આ પથ્થરને અહીંયા મૂકી ગયા, બસો બસો વર્ષના વાણા વાયા, જ્યારે દર્શન કરો ત્યારે એમ થાય કે આજ પધરાવી હશે, એવી લાઇટ તમને ક્યાંય જોવા ન મળે, એ આ લોકનો પથ્થર ક્યારેય પણ હોય જ નહીં। અને પછી નારાયણજીભાઈએ મૂર્તિનું કામ શરૂ કર્યું, અને
એવો ઇતિહાસ છે કે પહેલી જે ગોપીનાથજી મહારાજની મૂર્તિમાં સફેદ ડાઘ નીકળ્યો એ મૂર્તિને કેન્સલ કરવામાં આવી, એ પથ્થરને. અને પછી નિષ્કુળાનંદ સ્વામીએ એનો જે છાતીનો ભાગ હતો એમાંથી મહારાજના 16 ચિહ્ને યુક્ત ચરણારવિંદ બનાવ્યા, જે અત્યારે લક્ષ્મીવાડીના મંદિરની અંદર સિંહાસનની આગળ જે ઓટો છે જ્યાં ભગવાનનો અસ્થિકુંભ અંદર રાખવામાં આવ્યો છે, તો એ ઓટા ઉપર શ્યામ વર્ણના ચરણારવિંદ છે. એ ગોપીનાથજી મહારાજની મૂર્તિ બનાવતા વક્ષસ્થળના ભાગમાંથી એ ચરણારવિંદ બનાવવામાં આવ્યા છે. ત્યાર પછી જે નીચેનો ભાગ હતો એમાંથી એક નાની એવી દ્વિભુજ મૂર્તિ બનાવી અને એક શિવલિંગ બનાવ્યું, જે શિવલિંગ અત્યારે ધોલેરા મંદિરની અંદર પ્રદક્ષિણામાં દર્શન આપે છે. અને ઘનશ્યામ મહારાજની મૂર્તિ બનાવી, એટલે ઘનશ્યામ મહારાજના જેવી દ્વિભુજ એકદમ નાની એવી ફૂટ 1.5 ફૂટની કદાચ એ મૂર્તિ હશે. આપણે તો ફોટામાં દર્શન કર્યા છે, પ્રત્યક્ષ તો નથી કર્યા, પણ એ મૂર્તિ રઘુવીરજી મહારાજને આપેલી. અને આચાર્ય પરંપરામાં આચાર્ય શ્રી લક્ષ્મીપ્રસાદજી મહારાજને મળેલી અને એ લક્ષ્મીપ્રસાદજી મહારાજના વારસામાં અત્યારે વિદ્યાનગરમાં આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના બંગલે આજ એ મૂર્તિ દર્શન આપે છે. તો આ રીતે એ જે પથ્થર નીકળેલો વધારાનો, એમાંથી આ ત્રણ વસ્તુ બનાવવામાં આવેલી મૂર્તિ, ચરણારવિંદ અને શિવલિંગ, જે ત્રણે ત્રણ વસ્તુ અત્યારે હયાત છે. તો ત્યાર પછી જે ગઢપુરના ખાણમાંથી પથ્થર નીકળ્યો એમાંથી ગોપીનાથજી મહારાજની મૂર્તિ બનાવવાનું કામ ભગવાન શ્રીહરિએ ચાલુ કરી દીધું. આ બાજુ જૂનાગઢ અને ધોલેરાના હરિભક્તોએ આવીને પ્રાર્થના કરી કે મહારાજ અમારા ગામે ધામ બંધાવો. મહારાજે ધોલેરામાં નિષ્કુળાનંદ સ્વામીને અને જૂનાગઢમાં બ્રહ્માનંદ સ્વામીને મંદિર કરવા માટે મોકલ્યા. પછી શાંતિથી મહારાજ અક્ષર ઓરડીએ બેઠા છે અને એ વખતે દાદા ખાચર આવીને મહારાજને કહે છે કે પ્રભુ આ મૂર્તિ ઘડાવવાનું કામ થયું, મંદિરના તો પાયા નાખો. અને અમે જેમ બપૈયો રાહ જોવે, જેમ સ્વાતિ નક્ષત્રના જળ માટે ચાતક પક્ષી જેમ રાહ જોવે ને, એમ અમે રાહ જોઈએ છીએ કે તમે આજ પાયો નાખશો, કાલ પાયો નાખશો, પણ તમે તો બહુ વાર લગાડી, માટે મહારાજ જલ્દી કરો. હવે હરી આ સ્થળમાં બલેરો, પાયો નખાવો પ્રભુ ધામ કેરો, દિને દિને લાલચ લાંબી દેવી, રીતિ તમોને ન ઘટે જ તેવી. કાયમ લાલચ આપીએ તમને શોભે નહીં. એટલે ભગવાન શ્રીહરિએ તરત જ નક્કી કરાવ્યું અને દક્ષિણાદા જે ઓરડા એ પાંચુબાવાળા એને પડાવી અને ત્યાં મહારાજે મુહૂર્તના કરવાનું, ખાતમુહૂર્ત કરવાનું નક્કી કર્યું. 1881 જ્યેષ્ઠ માસ એટલે કે જેઠ મહિનો અને જેઠ સુદ એકાદશી તે દિવસે જ્યોતિષીએ મુહૂર્ત કાઢી આપ્યું અને ભગવાન શ્રી હરિએ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પોતે જ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું. સુવર્ણનો સુંદર એક લેલો, હતો હરિએ કરમાં ધરેલો, તેણે કરી કરદમ નાખી હાથે, પાષાણ દાબ્યો પ્રભુએ સ્વહાથે. સુંદર સુવર્ણનો લેલો હાથમાં લીધો અને અંદર એક પાયામાં પથ્થર મૂકી એના ઉપર કરદમ કહેતા જે માટી કે એ વખતે જે નખાતું હશે તે એ ઉપર નાખી અને પછી મહારાજે ચરણારવિંદ એના ઉપર દબાવ્યો અને મંદિરના પાતાળિયા પાયા ભગવાન શ્રીહરિએ નાખ્યા. અનેક પ્રકારના વાજિંત્રો વાગવા માંડ્યા, દેવતાઓ દુદુંબીઓ વગાડવા માંડ્યા, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી અને મહારાજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી. અને આ નિમિત્તે દાદા ખાચરે બ્રાહ્મણોને ખૂબ દક્ષિણા આપી. આવી રીતે બીજા બધા મંદિરો થયા પણ ખાતમુહૂર્ત પોતે નથી કર્યા, પણ ગઢપુરનું મંદિર એવું છે કે એનું ખાતમુહૂર્ત પોતે કર્યું છે અને નિષ્કુળાનંદ સ્વામી એના સાક્ષી છે. એણે પુરુષોત્તમ પ્રકાશની અંદર નોંધ લીધી છે, કર્યું ખાતમુહૂર્ત હરિ હાથે, કર્યું
महाराजे हाथ में सोना नो लेलो लई अने जारे खात मुहूर्त कर्यो त्यारे हूँ त्या बाजू में ज उभेलो हूँ एनो साक्षी छू। पछी भगवान श्री हरि कहे छे के अमारे अहींया विमान आकारनुं मंदिर बंधावुं छे। नारायणजी मिस्त्रीने बोलावीने कीधुं के मंदिरनो आखो प्लान बनावी आपो। એટલે સરસ મજાનું સુંદર ચિત્ર નારાયણજી મિસ્ત્રી દોરીને લાવ્યા। ભગવાન શ્રી હરિ જોઈ અને બહુ રાજી થયા કે આવું સરસ મજાનું જાણે આકાશમાંથી વિમાન ઉતર્યું હોય એવું સુંદર આ ચિત્ર છે અને એવું જ અમારે મંદિર બંધાવવું છે। ભગવાન શ્રી હરિ રાજી થઈને કહે છે બસ આવો જ મંદિર બંધાવો। જેઠા શિલ્પી, ઝવેર શિલ્પી, ઉકા શિલ્પી વગેરે બધાને બોલાવ્યા કે તમે એવું મંદિર કરાવો કે ઇન્દ્રાદિક દેવતાઓની અમરાવતીમાં પણ એવું મંદિર ન હોય ને એને રોજ અહીંયા દર્શન કરવા આવવું પડે। આવી રીતે કહી અને મંદિરની શુભ તૈયારી કરી ગામડે ગામડે હરિભક્તોને કહ્યું કે તનથી મનથી અને ધનથી આ ગઢપુર મંદિરમાં બધાએ સેવા કરવાની છે અને આ ગઢપુર મંદિરના પાયામાં એક શેરનો પથ્થરો નાખે મહારાજ કે એને અંતકાળે તેડવા હોવાની જવાબદારી મારી। આવી રીતે મહારાજે મંદિરનો ખૂબ મહિમા ગાયો। અભય તનુજ નાજ આંગણામાં સરસ થશે વળી ધામયા સમામાં પરમ પુનિત પુણ્ય નો નહી પાર મુનિવર એમ મુખે કરે ઉચ્ચાર। બધાને અતિશય આનંદ છે ભગવાન શ્રી હરિએ મંદિરનું કામ વિરક્તાનંદ સ્વામીના હાથમાં સોંપ્યું એને ઉપરી બનાવ્યા કડિયાને કેટલા પગાર દેવા કેટલા પગાર ચડ્યા છે આ બધું ધ્યાન એમને રાખવાનું અને મહારાજે બધા એને તન મન ધનથી ગોપીનાથજી મહારાજના મંદિરમાં સેવા કરવાની ભલામણ કરી। ત્યારે સભામાં કોક આપણી જેવા અક્તરડાયા પણ બેઠા હોય એને એમ સંકલ્પ થયો કે પોતે લક્ષ્મીપતિ કહેવાય છે અને છતાંય બધા હરિભગત પાસે રૂપિયા માગે છે। મહારાજ તનકી જાણે મનકી જાણે અને એ વખતે દાદાના દરબારમાં જગ્યાની અંદર કડાકો બોલ્યો અને અંદરથી વિમાન આકારનું આખે આખું 16 વલ્લા સોનાનું શિખર અને ધજાઓ સહિત મંદિર નીકળ્યું અને જોત જોતામાં એ મંદિર પાછું અંદર સમાઈ ગયું। સંતો કે મહારાજ આ શું થયું? મહારાજ કે આ સભામાં કેટલાય દોડડાયા બેઠા હોય ને એને એમ થાય છે કે લક્ષ્મીના પતિ છે અને બધા પાસે રૂપિયા માગે। મહારાજ કે જો અમે ધારીએ ને તો ગામડે ગામડે પૃથ્વીના પેટાળમાંથી સોનાના મંદિર અમે કાઢીએ કારણ કે અમારી સર્વોપરી સુપ્રીમ સત્તા છે પણ જો એ મંદિર અમે અંદરથી કાઢીશું તો દ્વારિકામાં સોનાની નગરી હતી અને વિશ્વકર્માએ રાતોરાત બનાવી પણ એમાં રહેનારાને સુખ નથી આવ્યું। લંકા નગરીને બનાવી દીધેલી સોનાની પણ કોઈને સુખ નથી આવ્યું તો અમને એવો વિચાર થાય કે હરિભક્તો તન મન અને ધનથી સેવા કરે કોઈનું શરીર એમાં વપરાય કોઈના રૂપિયા વપરાય કોઈના ગાડું બળદ વપરાય તો એ જીવાત્માનું રૂડું થાય બધાએ કંઈ આંખ્યું વેચીને ધ્યાન નહીં કરી શકે તો મહારાજ કે એનું રૂડું કેવી રીતે કરશું? એટલા માટે સામાન્યમાં સામાન્ય હરિભક્તોનો રૂપિયો પણ આની અંદર વપરાય એટલે અમે આ રીતે મંદિર કરવાનું નક્કી કર્યું છે। પછી મહારાજ કહે છે કે એકલા દાદા ખાચરથી થોડું મંદિર થાય અને કદાચ એ કરી દે તો એમાં તમને બધાને ફાયદો શું? માટે શક્તિ પ્રમાણે બધાએ સેવા કરવાની છે। દેશ દેશાવરમાંથી ભક્તો આવેલા બધાએ પોતાની શક્તિ પ્રમાણે 5 રૂપિયા, 25 રૂપિયા, 50 રૂપિયા, બહુ સદ્ધર હોય તો વળી 500 રૂપિયા, 200 રૂપિયા આવી રીતે ભગવાન શ્રી હરિની પાસે નોંધાવ્યા અને એ વખતે આપણા ભગા દોશી સભાની અંદર બેઠા છે। મહારાજ કહે છે કે બધાએ રૂપિયા નોંધાવ્યા અને શેઠ તમે તો કેટલુંય નાણું દબાવીને બેઠા છો અને તમે કેમ કાંઈ બોલતા નથી? ત્યારે ભગા શેઠે એવું કીધેલું મહારાજ બધાને દેવાનું પૂરું થઈ જાય પછી તમે એનો સરવાળો કરો, એક બાજુ સંપ્રદાય આખો અને એક બાજુ આ બોટાદનો ભગો દોશી એકલો, જેટલા આખો સંપ્રદાય આપે એટલા ભગા દોશી એકલા આપશે, આપણે ભગા દોશીને તાળીઓથી વધાવીએ કે ગઢપુર મંદિરની અંદર ભગા દોશી એ વખતે 10,000 રૂપિયા ખરડો થયેલો અને સામે ભગા દોશીએ પાછા 10,000 રૂપિયા
આપેલા હોય એ વખતે 10,000 આપવા, તમારા 10 લાખ પણ અત્યારે કાંઈ ગણતરીમાં નહીં. તો આ રીતે ગોપીનાથજી મહારાજનું મંદિર શરૂ થયું. કોઈ સદ્ધર હોય તો વધારે આપે. ચાંદગઢના રણછોડ મહારાજ જેવા એ આઠાના આગળ મૂક્યા. મહારાજે આઠાનાને ઊંચા કરીને કહે છે કે અમારે રણછોડ મહારાજની સેવા આવી તો અમારે ગોપીનાથજી મહારાજના શિખર ઉપર સોનાના કળશ ચડી ગયા. કારણ કે ભગાદોશી આગળ તો લાખો રૂપિયા છે અત્યારે 10,000 દીધા, અને આની આગળ તો જે ગણો એ આઠાના જ મરણ મૂડી હતી ને એણે તો હતું એટલું બધું આપી દીધું. મહારાજ એના ઉપર બહુ રાજી થયા છે. હવે ગોપીનાથજી મહારાજનું મંદિરનું કામ ચાલે છે. હવે એમાં ચૂનાની કાંકરી ખૂટી ગઈ એટલે નથુજી પાળાએ કહ્યું કે મહારાજ કાંકરી ખૂટી ગઈ છે અને કાંકરી તો ગેલાને કાંઠે છે, એટલે મહારાજ કે ચાલો તો ત્યાં જઈ અને કાંકરી લઈ આવીએ. એ મહારાજ ગાડામાં બેઠા અને ખડકાથી ઉગમણી બાજુ ગાડો છોડાવી બુંગણનો છાંયો કર્યો. આ તમને ખ્યાલ આવે છે, મંદિરની અંદર કંઈક સેવા હોય ને તો અમે તમારી ભેગા ભેગા સેવા કરીએ ને, તો તમે બહુ સારી રીતે સેવા કરો. અને તમને જો રેઢા મૂકી દીધા હોય ને તો 50ને નીચે મૂકીને ગયા હોઈએ અને અમે ઉપર ઠાકોરજીને જળ ધરાવીને આવીએ તો 10 જ વિદ્યા હોય. બીજા ક્યાંથી ગયા દિવાલ સંસરાક દરવાજેથી એની, અમે તમને એમ કહીએ કે આટલું કરી નાખો તો તમને જલ્દી ના ઉતરે, પણ અમે સાવરણી લઈને મંદિર વાળીએ એટલે તમે કંઈક મૂકી દો, અમે વાળી નાખશું. એટલે મહારાજ ગેલાને કાંઠે જઈને બેઠા અને મહારાજ કે ચાલો અમે અહીંયા બેઠા છીએ બધાએ માંડો સેવા કરવા, પરમહંસોને કાંકરી ખોદવાની આજ્ઞા કરી. અત્યારે તો રામનારાજ છે, આ સાધુએ બધાએ ખોદી ખોદીને માથે ઉપાડી ઉપાડીને પથરાઓ પાયામાં નાખીને મંદિરો ઊભા કર્યા છે. એ વખતે અત્યાર જેવી કોઈ વ્યવસ્થાઓ નહોતી. મહારાજ ગાડાને વિશે ખાટલો ડાળીને એના ઉપર બેઠા. સચ્ચિદાનંદ સ્વામી આવ્યા એટલે મહારાજ કે તમારી વાડીમાં રીંગણાની કેવી છત છે? ત્યારે સચ્ચિદાનંદ સ્વામી કે મહારાજ 2,000 રીંગણા મળી રહે. મહારાજ કે તો રીંગણા આપો અને લોટને ઘી પણ જોશે તે એ કોણ આપશે? નારાયણજી સુતાર કે 10 મણ સુધીનું ઘી તો હું આપું. ત્યારે એના ભાઈ જે અજરામાં રહેતા એ કહે છે લોટનો મસાલો હું આપું. મહારાજ કે તો લાવો આપણે અહીંયા ગેલાને કાંઠે જ રીંગણનો શાક બનાવીએ અને ભગવાન શ્રી હરિ માટે 10 મોટા મોટા ચરુડા લાવ્યા, એમાં ઘી નાખી અને રીંગણનું શાક પોતે બનાવ્યું, લોટની બાટીઓ કરી ઘીમાં બોળી અને મોટાબાને કહ્યું એટલે દૂધ અને દહીંના દેગડાઓ દરબારમાંથી આવ્યા, 1,000 માણસ જમે એટલી રસોઈ બનાવી. મહારાજ બાટી અને શાક જમ્યા, દહીં જમ્યા. સચ્ચિદાનંદ સ્વામી નારાયણજી અજરામર ત્રણેયને પ્રસાદી આપી. પછી ત્રણેય પ્રસાદી જમે ત્યારે બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ કાંકરી અમે કાઢીને પ્રસાદી બીજા ખાય છે. ત્યારે મહારાજ કે જેનો માલ એનો પ્રસાદ, સીધું બધું એ લાવ્યા એટલે પહેલી પ્રસાદી એને મળે. પછી મહારાજે 10 ચરુમાંથી શાકની 10 થાળીઓ મંગાવી, એમાં બાટીઓ એક એક મુકાવી 10 થાળીમાંથી 1-1 કોળીઓ મહારાજ જમ્યા અને બાકીની જે પ્રસાદી એ બધાય સંતોને ગેલાને કાંઠે જ પીરસીને જમાડ્યા. જેણે જેણે કાંકરી કાઢવાનું કામ કર્યું એને મહારાજે છાતીમાં ચરણારવિંદ આપ્યા. અને આ રીતે મંદિરનું કામ ભગવાન શ્રી હરિએ દમ ધોકાર ઉપાડ્યું છે. કારણ કે વહેલી વહેલી પ્રતિષ્ઠા કરવાની છે અને મહારાજને તો હવે આ લોકમાંથી જવાની બહુ ઉતાવળ છે. ગઢપુરનું જ્યારે મંદિર બનતું ત્યારે કેટલાય દ્વેષી માણસો પણ હોય એટલે એને ઈર્ષા થતી તે કોઈએ ભાવનગર ઠાકોર વજયસિંહજી મહારાજના કાન ભંભેર્યા કે સ્વામિનારાયણ તો ગઢડામાં મોટો કોઠો કરે છે ને એમાં લશ્કર રાખવાના છે, પછી ભાવનગર ઉપર ચડાઈ કરીને તમારું રજવાડું જૂંટવી લેવાના છે. એટલે વજયસિંહ ઠાકોરે મહારાજને પૂછાણ કરાયો કે આ બધું શું છે. મહારાજે દાદા ખચર, અરજી ઠક્કર, લાદા ઠક્કર આ બધાને લઈ અને ભાવનગર વજયસિંહ દરબારને મળવા માટે ગયા. અને મહારાજ કે અમે તમારા રાજની અંદર મંદિર બંધાવીએ છીએ. પછી મહારાજ પાછા આવ્યા અને મહારાજને કહ્યું કે તમે એક વખત તો આવો મંદિર જોવા. મહારાજના આગ્રહને માન આપી અને વિજયસિંહજી બાપુ મંદિર જોવા માટે આવ્યા. દરવાજાની અંદર તમે પ્રવેશ કરો ત્યારના સામા જે પગથિયા છે એ પગથિયેથી મહારાજ વજયસિંહ ઠાકોરનું કાંડું ઝાલી અને બધા પગથિયા ચડીને એને ઉપર લઈ ગયા.
જે મહારાજ કાંડુ જ્યાં મૂકવા ગયા ને ત્યાં ઠાકોર ક્યાં જાયલું એમને પાછું ઠેઠ સુધી જાલી રાખજો મૂકશો નહીં. અને મારા રાજની અંદર આવું સરસ મજાનું અલૌકિક મંદિર થાય એ તો અમારું સદભાગ્ય કહેવાય. પણ હવે અમને તો કાંઈ ખબર નહોતી, કોઈએ આવીને કહ્યું એટલે અમે તમારા ઉપર આવો આક્ષેપ કરેલો. આવી રીતે મંદિર જોવા માટે વિજયસિંહજી ઠાકોર પણ આવેલા. મંદિરનું કામ ચાલુ છે, કડિયાના પગાર ચડ્યા. મહારાજ લાડુબાને કહે છે કે લાડુબા તમારી આગળ કાંઈ છે, કડિયાના પગાર ચડ્યા છે. લાડુબા કે મહારાજ મારા પગમાં પહેરવાના મોટા મોટા સોનાના કડલા છે. મહારાજ કે લાવો. પટારો ખોલીને કડલા આપ્યા. મહારાજ વિરક્તાનંદ સ્વામીને કહે છે કે લ્યો આ વેચી અને કડિયાના પગાર ચૂકવો. બોલો લક્ષ્મીના પતિ છે પણ છતાંય આ રીતે કરાવે છે. પણ લાડુબાને મહારાજમાં બહુ વિશ્વાસ હતો. આપણે તો પ્રાણ પ્રતિષ્ઠાનો ટાઈમ થઈ ગયો છે અને ઘણા બધા મંદિર ચણતી વખતે પરચાઓ થયેલા એ પરચા છે, પણ હવે કાલે ટાઈમ રહેશે તો આપણે એની ચર્ચા કરીશું. તો આ રીતે મહારાજ મંદિરનું કામ કરાવે છે. એમાં આસો મહિનો આવ્યો, દીપોત્સવ કરાવ્યો. આ બાજુ નારાયણજીભાઈ પણ મૂર્તિ બનાવવાનું કામ કરી રહ્યા છે. મહારાજને પૂછી પૂછીને શિલા કંડારે છે. મહારાજ જોઈને બહુ રાજી થયા અને આમ દિવસો વીતવા લાગ્યા. મહારાજ બહાર ગામ ગયા હોય તોય મંદિરનું કામ બહુ સારી રીતે અને ઝડપથી ચાલે છે. કારણ તો કે મહારાજ બહાર ગામ ગયા હોય પણ એવી બધા એને કળ ચડાવીને ગયા છે, બધાને દરેક સેવાઓ વેચી દીધી. અને જેણે આ આખા બ્રહ્માંડની કળ ચડાવી છે, આપણા જન્મા તે દાડાના હલવાણા હજી ક્યાં નીકળ્યા છે, તો મંદિરની કળ ચડાવે એમાં તો શું કહેવું. તો ભગવાન શ્રી હરિએ વડતાલ જઈ કાર્તિકી પૂનમોનો સમય કર્યો. સયાજીરાવ સરકારના આગ્રહથી વડોદરા પધાર્યા અને અમદાવાદની અંદર ફૂલદોલ ઉત્સવ કર્યો. કમિયાળામાં રામનવમી કરીને ધોલેરામાં વૈશાખ સુદ તેરસે મદન મોહનજી મહારાજને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પછી મહારાજ ગઢપુર પધાર્યા છે. ચોમાસું ગઢપુરમાં રહ્યા અને આ વખતનો અન્નકૂટ ઉત્સવ મહારાજે કરમડ ગામે કર્યો અને પ્રબોધિની એકાદશી વડતાલમાં કરી અને મહારાજ પાછા ગઢપુર પધાર્યા છે. તો આવી રીતે મંદિરનું કામ ચાલે છે. ગોપીનાથજી મહારાજની મૂર્તિનું કામ પૂરું થયું. મૂર્તિ ખાલી ઓપવાની બાકી હતી એટલે નારાયણજીભાઈને કહ્યું કે હવે મૂર્તિને બરાબરનો ઓપ આપો. એટલે નારાયણજી સુતાર કે મહારાજ તમે અહીંયા બેસો ને તો મારે તમારા શરીરનું માપ લઈ લઈને બધું કરવું પડશે. એટલે ભગવાન શ્રી હરિ પાસે બેઠા અને નારાયણજીભાઈ મિસ્ત્રી ભગવાનના એક એક અંગનો માપ લઈ અને સુંદર મૂર્તિ બનાવે છે. એક વર્ષ વીત્યું આ મૂર્તિ બનાવતા, એક સંવત્સર કહેતા એક વર્ષ વીત્યું. કારણ કે પહેલાં અત્યારના જેવા સાધનો નહોતા, એ સાદા હથોડા અને ટાંકણા લઈ લઈને મૂર્તિ બનાવેની. તમારે ક્યારેક નવરાશ મળે તો નજર કરજો. એ મહારાજને જે ગોપીનાથજી મહારાજને જે વાંકો ચરણારવિંદ છે એનો અંગૂઠો, એની લાંબી સરસ મજાની આંગળીઓ, જે હાથમાં બંસરી ચાલી છે એ હાથની તમે આંગળીઓ જોજો કેવી સરસ મજાના એના આકાર આપ્યા. એ ભગવાનની મંગળાના દર્શન કરો તો કેસરી સિંહને લજ્જા પમાડે એવી પાતળી ભગવાનની કમર છે. સરસ મજાના ભરાવદાર સાથળ અને ત્રણ અંગે વક્ર એટલે કે ત્રિભંગી સ્વરૂપે ચરણથી વાંકા, કમરથી વાંકા અને ડોકથી પણ વાંકા, એટલે એને ત્રિભંગી સ્વરૂપ કહેવામાં આવે છે. તો આવી રીતે મૂર્તિ ઉપવા માંડ્યા છે. સમય પછી સમય જવા લાગ્યો છે. કહે હરી બેસીશ આવી પાસ કરો તમે કામ Oh.
જ્યારે મૂર્તિ ઓપવાનું કામ ચાલે છે તો મહારાજ થાળ જમવાય પણ ક્યાંય જતા નથી, ત્યાં ત્યાં બેઠા બેઠા થાળ જમે. નારાયણજીભાઈ કે હવે તમે ક્યાંય નથી જતા તો તમારી પ્રસાદી હું અહીંયા બેઠો બેઠો જમી લઉં. એટલે મહારાજ નારાયણજીભાઈને પ્રસાદી આપે. મહારાજ નજર આગી પછી ન કરે, નહીં એની ભૂલ થાય ને અમારી આંગળી જેવી આંગળી ન થઈ હોય તો. ક્યારેક મહારાજને બહારગામ જવાનું થાય ત્યારે નારાયણજીભાઈ કહે છે કે મહારાજ શું કરશું. મહારાજ કે આંખો બંધ કરજો, અમારી મૂર્તિ તમને અંદર દેખાશે અને એ પ્રમાણે તમે મૂર્તિ બનાવજો. મહારાજ ચૈત્રીનો સમયો કરવા વડતાલ ગયા પણ નારાયણજીભાઈને તો અહીંયા નાની એવી ઢોલણી ઢાળી અને બેઠેલા મહારાજ સામા દેખાય છે. એને બધી વાત પૂછે છે. સમયો કરી અને મહારાજ આવ્યા. નારાયણજીભાઈ કહે છે કે મને તમારા પ્રત્યક્ષ દર્શન થતાં બીજા કોઈને નહોતા દેખાતા અને ત્યાંથી ભગવાન શ્રી હરિ જૂનાગઢ ગયા અને ત્યાં ભગવાને વૈશાખ મહિનામાં રાધારમણ દેવ રણછોડ ત્રિકમરાય એની પ્રાણ પ્રતિષ્ઠા કરી સોરઠવાસીઓને સુખ આપી અને મહારાજ પાછા ગઢપુર પધાર્યા છે. વિક્રમ સંવત 1885ની સાલ આવી, ચોમાસું બેઠું, દેવતાઓ પણ અદૃશ્ય રૂપે આવીને કામ કરે છે. મંદિરના પાયા પૂર્યા ત્યારે આપણે જાણીએ છીએ ગોપાળાનંદ સ્વામીએ ધોળકાથી ભૂતની ટોળીને મોકલી હતી કે કલ્યાણ જોતું હોય તો અત્યારે થઈ જશે. અને એ ભૂતની ટોળી રાતોરાત ધોળકાથી આવી અને ઘેલા નદીએથી પાણા ઉપાડી ઉપાડીને ગોપીનાથજી મહારાજના મંદિરના પાયા સવાર થતાં સુધીમાં બધાએ પૂરી દીધા. સંતો કે મહારાજ આ શું થયું? મહારાજ કે દિવસે તમે કામ કરો માણસ અને રાતે ભૂત કામ કરે. તમે નથી ઘણી વાર કહેતા કે ફલાણા તો ભૂતની જેમ કામ કરે તો જ રાતોરાત પાયા ભરાય ને? તો આવી રીતે મંદિરનું કામ ચાલુ થયું. પણ ભગવાન શ્રી હરિની એવી કૃપા છે, જો દોરકે પાલખ કોઈ તૂટે ન કોઈ ની ત્યાં નસકોરી ફૂટે. પાલખ તૂટી જાય ને એઠા પડે, દોરી તૂટી જાય ને પડે, પણ કોઈને નસકોરી પણ ભૂલતી નથી. ઘણે ઊંચેથી જન જો પડે છે અદૃશ્ય તેને હરિજી લી લે છે. કોઈ ઊંચેથી પડે તો એને જાણે કે રૂના ઢગલામાં પડ્યા હોય એવું લાગે. મહારાજ બધાને અદરથી ઝીલી લે છે. આવા અનેક પ્રકારના એ મંદિર બનાવતી વખતે આશ્ચર્ય થઈ રહ્યા છે. સમય પછી સમય જવા લાગ્યો. ભગવાન પળે પળે ભક્તોની રક્ષા કરે. જે જે પથ્થર મંદિરની દિવાલમાં કે શિખર ઉપર ચડાવવામાં આવ્યા છે એ તમામ પથ્થરને ભગવાન શ્રી હરિએ સ્પર્શ કર્યો છે, એક એકને અડી અને પછી ચડાવ્યા. એટલે પાયાથી માંડી અને શિખર સુધી તમામ પથ્થરો પ્રસાદીના છે. ઘણા મંદિર મહારાજે કર્યા પણ આવું મંદિર કોઈ કર્યું નથી. ગોપીનાથજી મહારાજની મૂર્તિ ઓપી અને સરસ તૈયાર કરવામાં આવી છે. બધાએ દોડાદોડ સેવા કરે. મહારાજ કે તમે સેવા કરો છો ને એમાં તમારી નીમની માળા અને એ બધું આવી ગયું. નારાયણજીભાઈ મૂર્તિ ઓપતા ઓપતા ક્યાંક જાય. મહારાજ કે ક્યાં ગયા હતા? તો કે માળા કરવા. મહારાજ કે તમારે માળા કરવાની જરૂર નહીં. ભગવાન શ્રી હરિ બધાને તેણે કહ્યું હે હરિ ધર્મ લાલા છે નિમની ફેરવવાની માળા. કહે હરિ ફેરવશું અમે તે કરો જ મૂર્તિ જટ આ તમે તે. તમારી માળા અમે ફેરવશું પણ તમે જલ્દી આ મૂર્તિ તૈયાર કરો. તો આવી રીતે મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. શ્રાવણ મહિનો પૂર્ણ થયો. હવે ભગવાન શ્રી હરિએ જયા લલિતા વગેરેને બોલાવ્યા કે આસો મહિનામાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. મોટા મોટા સંઘ આવશે કારણ કે આ ગઢપુરનું મંદિર છેલ્લું, વળી બધા એના ગઢપુર ઉપર ઢળતો ઢાળો છે એટલે બહુ જાજા માણસો આવશે, હજારો બ્રાહ્મણો પણ આવશે. માટે તમે બધા સીધું સામાન વગેરે તૈયાર કરો. મોટા ભાગે છે કે મહારાજ તમે મૂર્તિ પ્રતિષ્ઠાનું મુહૂર્ત તો જોવડાવો. પછી ભગવાન શ્રી હરિએ રામચંદ્ર જ્યોતિષીને બોલાવ્યા અને મુહૂર્ત જોવડાવ્યું. આસો સુધી 12 વર્ષનું સુંદર મુહૂર્ત આવ્યું છે. ભગવાન શ્રી હરિ કહે છે કે આ મુહૂર્ત સારામાં સારું છે અને ભગવાન પ્રસન્ન થાય. જે દી મૂર્તિ પધરાવે તે દી મુહૂર્ત સારું જ કહેવાય. અને એ વખતે જોશીના વખાણ કરી અને મહારાજે મુહૂર્ત જોવરાવ્યા નિમિત્તે સભામાં ગોળ ધાણા વેચ્યા. સંતોએ વાજિંત્ર વગાડી
અને કીર્તન કર્યા. મહારાજે દાદા ખચરને બોલાવ્યા કે દાદા ખચર, તમારે આંગણે મંદિર થાય છે માટે મંગળ પત્રિકાઓ લખી અને બધાને અહીંયા તેડાવો. દાદા ખચર કે મહારાજ બધું તમને અર્પણ કર્યું એટલે કંકોત્રી તો તમારે નામે લખાય. એટલે મહારાજે વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી અને સરસ મજાની કંકોત્રી લખાવી છે. કંકુવરણી લખા
આવી રીતે મહારાજે પત્રિકા લખાવી કે અમે ઠેક ઠેકાણે મંદિર બંધાવ્યા, પણ આ ગઢપુર છે એ તો અમારું શરીર છે અને એ દેહની અંદર પ્રાણ પ્રતિષ્ઠા ગોપીનાથ રૂપે અમે મૂર્તિ પધરાવવાના છીએ. તો બધાએ ખાસ આ સમયમાં આવજો. અને મહારાજે તાજા કલમ લખી છે કે અમારા જીવનનો આ છેલ્લો સમયો છે. આ રીતે મંગલ પત્રિકાઓ લખી કુમકુમ છંટાવી અને દેશાવરની અંદર મોકલાવી છે. વેદિયા વિપ્રોને તેડાવ્યા, જયા લલિતા અમરીબાઈ અમલાબાઈ રાજબાઈ વગેરેને આનંદ સમાતો નથી. સામાન બધોય ભેગો કરવામાં ભોગ તરસ વગેરે કાંઈ ગણતા નથી. વસોથી જમનાબાઈને બોલાવ્યા, જેતલપુરથી ગંગામાને બોલાવ્યા, મેમદાવાદ ઉમરેઠ આખા પીપલાણા જ્યાં જ્યાં સત્સંગી ભાઈઓ છે બધાને રસોઈ કરવા માટે તેડાવ્યા છે. બધાએ સેવ વડી પાપડ લોટ દાળ આના મોટા મોટા ભંડાર માંડ્યા ભરવા, ચોખા દાળ વગેરે સાફ કરે છે. બધાને એમ થાય કે સમયમાં સાધુ સંતો ભગવાનના ભક્તો આવશે અને બધાએ જમશે. દાદા ખચર ઘેલા દાદલ નાગમાલા આ બધાએ મહારાજને રાજી કરવા માટે જે જે સેવા બતાવી એ બધાએ કરે છે. મૂળું ખાચર જીવા ખાચર એ પણ પોતપોતાની રીતે સેવામાં જોડાયા છે. જેને જેને પત્રિકા મળે એ કરિયાણા કોટડા સારંગપુર વાંકિયા ઝંઝાવદર કારિયાણી બોટાદ રોજકા લોયા ધોલેરા આ બધેથી મોટા મોટા સંઘ માંડે આવવા અને ગઢપુરની અંદર ક્યાંય માણસો સમાતા નથી. ગામના માણસોએ પ્રાણ પ્રતિષ્ઠાના સમયે પોતપોતાના ઘરોને ખાલી કરી દીધા અને બધાને ઉતાર આપ્યા છે. જેવા માણસ રાજા મહારાજાઓએ બધાને યથાયોગ્ય ઉતાર આપ્યા છે. આખા ગઢપુરવાસી ભક્તો સેવામાં લાગી ગયા. ગઢાળીના આંબા શેઠ ગેલા શેઠ એને બોલાવી અને મહારાજ કહે છે કે સાકર ખાંડ ગોળ ઘી આ બધું રોકડે દોકડે લઈ આવો, ઉધાર કંઈ રાખશો નહીં. બોટાદના ભગાદોશી અને સુંદરીયાણાના પૂજા શેઠને બોલાવીને મહારાજ કે તમે હિસાબ રાખજો. પેલા વાણિયાઓને કહે છે કે સીધું લાવજો, પછી પાછું દેવાનો વધાડ કરીને લાવજો, વધે એટલું. સ્વામિનારાયણ ભગવાન વ્યવહાર કરતા પણ આપણને શીખવાડે છે. ઉમરેઠના જે હરિભાઈ મહાવિદ્વાન બ્રાહ્મણ ભગવાન શ્રી હરિએ જેને વેદ બોલાવી અને તોતળા હતા એમાંથી બોલતા કરેલા, તો એને મુખ્ય રાખ્યા લક્ષ્મીરામ ઓઝા જે રોહિશાળાના છે, લાલજી બેચર અને લક્ષ્મીરામ એ ગઢપુરના છે. તો આ બધાએ પણ સેવામાં લાગ્યા. સુંદર મંડપ બનાવવામાં આવ્યો છે. ધજા પતાકા કેળ સ્તંભ રોપવામાં આવ્યા, મોતીના સુંદર તોરણો બનાવવામાં આવ્યા છે. દેવના વિમાનોને પણ શરમ લાગે એવો સરસ મજાનો મંડપ થયો, અગ્નિકુંડ તૈયાર થયો છે. ભગવાન શ્રી હરિ અતિશય પ્રસન્ન છે અને મહારાજ પણ રાત્રિ દિવસ જોયા વગર બધાને સેવામાં જોડી રાખે છે. ભગવાન શ્રી હરિ જસા દરજીને કહે છે કે ગોપીનાથજી મહારાજની મૂર્તિનું માપ લઈને સરસ વાઘા સીવી નાખો, એટલે એમણે ગોપીનાથજી મહારાજ અને રાધિકાજી માટે સુંદર વાઘા સીવ્યા છે. દેશ વિદેશના સંઘો આવવા માંડ્યા છે. ભગવાન બધાને સેવા વ્યવસ્થામાં ગોઠવી બધાની આગતા સ્વાગતા કરે છે. ગામની અંદર પાદર સીમોમાં ડેરા તંબુ વગેરે તાણવામાં આવ્યા અને ગઢડું જાણે બહુ મોટું શહેર હોય એવું દેખાવા માંડ્યું છે. મોટા રાજા મહારાજાઓ ડંકા નિશાન લઈ અને ચડી સવારીએ આજ પ્રતિષ્ઠાની અંદર પધારે છે. આખું ગઢપુર ગાજે છે. ગઢપુર ફરતા થયા ઉતારા, સમીપ તથા વળી સીમમાં સારા, તહીં ગઢપુર તો જણાય કેવું, જળ નિધિમાં લઘુ નાવ હોય એવું. ગઢપુરની આજુબાજુમાં જે જે સીમ ત્યાં બધે ઉતારા કરવામાં આવ્યા છે. ભગવાન શ્રી હરિ પોતાને હાથે આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવાની છે એટલે મહાપ્રભુ મંડપની અંદર બિરાજમાન થયા છે. બ્રાહ્મણો વિધિ કરાવે છે. સૌ પ્રથમ ગણપતિજીનું પૂજન કરવામાં આવ્યું છે. જે જે બ્રાહ્મણો વડતાલની પ્રતિષ્ઠામાં આવેલા એ જ બધાએ ગઢપુરની પ્રતિષ્ઠામાં
आया घी वगैरह होमाय छे तमाम देव ने महाराज स्वाहा स्वाहा बोली जारे आहुति आपे त्यारे देवताओ मूर्तिमान प्रगट थाय अने प्रसादीनी आहुति ने स्वीकारे छे। नित्यानंद स्वामी ने रघुवीरजी महाराज ने आज्ञा करी छे गोपीनाथजी महाराज अने राधिकाजी ने मूर्ति लावामां आवी एनो अधिवास जे कंई विधि करवामां आवे एने जलनु प्रतिबिंब पड़वामां आवे धन्यवास करवामां आवे आ बधो प्रतिष्ठानो जे विधि होय ए तमाम विधि थाय छे। ब्राह्मणोने क्यांय पण भूल थाय तो महाराज तरत एने रोके छे। विक्रम संवत 1885 અને આસો મહિનાની દ્વાદશીનો દિવસ આવ્યો છે। મહારાજ વહેલી સવારે ઉઠી સ્નાન પૂજાપાઠ કરી તૈયાર થઈ અને લિંબતરુ નીચે પગલા માંડ્યા છે। નિત્યના નિયમ પ્રમાણે ડોલિયા ઉપર બેઠેલા મહારાજની દાદા ખચરે પૂજા કરી છે। મહારાજે પ્રાણ પ્રતિષ્ઠા માટે આજનો દિવસ નક્કી કર્યો છે। આસો સુધી બારસનો સોનલ વર્ણો સૂરજ કાંઈક આજ અલૌકિક વધામણા લઈ અને ઉગ્યો છે। સારીય ધરતીમાં આનંદ પથરાયો છે। સવારથી તમામ અભય પરિવારને અને દુર્ગપુરવાસીઓને શુકનો થવા લાગ્યા છે। કોયલડી મીઠા ટહુકા કરીને પરમેશ્વરનું આવાહન કરી રહી છે। તમામ પંખીડાઓ આજ મધુર કલરવ કરે છે। મંદ શીતળ અને સુગંધી વાયુ વાવા લાગ્યો છે। ઉન્મત ગંગા આજ ખરેખર ઉન્મત બને અને ગુગવાટા કરી રહ્યા છે। દેવતાઓને ખ્યાલ આવતા પોતપોતાના વિમાનોને તૈયાર કર્યા છે। નંદન વનના પુષ્પના છાબડા ભર્યા છે અબીલ ગુલાલ સાથે લીધા અને પોતપોતાની પટરાણીઓને સાથે લઈ અપ્સરાગણ ગંધર્વગણને સાથે લઈ કિન્નરગણોને લઈ અને પ્રાણ પ્રતિષ્ઠાના દર્શન કરવા માટે દેવતાઓ આકાશની અંદર તોળાઈ રહ્યા છે। અપ્સરાઓ નૃત્ય કરે છે। ગાંધર્વો આજે ગાન ગાઈ રહ્યા છે અને દશેય દિશાઓ નિર્મળ બની છે। કોઈને હર્ષ સમાતો નથી। ગોપીનાથજી મહારાજની પ્રતિમાને રાધિકાજી સહિત મંદિર ઉપર લઈ જવામાં આવી છે। સુંદર શણગાર ધરાવી પૂજન કરી અને આજે કરોડો જીવાત્માઓના કલ્યાણને વાસ્તે ધરતી ઉપરથી નાશ પામેલા ઉપાસના ધર્મના પુનઃસ્થાપનને વાસ્તે યાવત ચંદ્ર દિવા કરો મોક્ષનો ધોરીમાર્ગ વહેતો રાખવા તથા ધરતી ઉપર મૂર્તિ દ્વારે પ્રગટપણું બતાવવા કાઠિયાવાડની ધરતીના ભાગ્ય જગાડવા આજ મહારાજ પોતે જ ગોપીનાથજી મહારાજની મૂર્તિને બાથમાં લઈ મધ્ય મંદિરની અંદર એને બિરાજમાન કરી અને બાજુમાં રંગીલા રાધિકાજીની સ્થાપના કરી છે। બોલો ગોપીનાથજી મહારાજની જય। દુર્ગપુરાધી બધાય દેવતાઓએ ગોપીનાથજી મહારાજને સુંદર મજાના પુષ્પથી વધાવ્યા છે। ત્યાર પછી પશ્ચિમ ખંડમાં ધર્મ ભક્તિ અને વાસુદેવની મૂર્તિને સ્થાપવામાં આવી છે। બોલો ધર્મ ભક્તિ વાસુદેવની જય। અને પૂર્વ ખંડમાં રથ સહિત સૂર્યનારાયણ દેવની પ્રતિષ્ઠા કરવામાં આવી છે। બોલો સૂર્યનારાયણ દેવ સ્વરૂપોને પધરાવવામાં આવ્યા છે। સુંદર મજાના વાદ્યંત્રોના નાદ થાય છે। દેવતાઓ જય જયકાર કરે છે। આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થાય આકાશમાં અપ્સરાઓ નૃત્ય કરી રહી છે। બ્રહ્મા શંકર ઇન્દ્ર વગેરે દર્શન કરે છે અને સંતો તાલ મૃદંગ લઈ અને ગોપીનાથજી મહારાજના પધરામણાને વધાવે છે। પ્રતિષ્ઠાનો ઉત્સવ આજ પધારો ગોપીનાથજી મહારાજ। પ્રતિષ્ઠાનો ઉત્સવ આજ પધારો ગોપીનાથજી મહારાજ। સાવરી સાવરી સુરત માધુરી મોરત
સુંદર મજાની આરતી લઈ અને ગોપીનાથજી મહારાજને આરતી ઉતારશે, તો આપણે આરતીના દર્શન કરીશું અને સાથે સાથે આરતીને પણ બોલીશું. તો ગોપીનાથજી મહારાજની સુંદર આરતી. આપણે તો એવા દર્શન કરવાના કે સાક્ષાત ભગવાન એ ગોપીનાથજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાની પહેલી વહેલી આરતી ઉતારી રહ્યા છે એવા ભાવથી આપણે બધાએ આરતીના દર્શન કરીશું. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ દક્ષિણામ પદે પદે દેવાભિવંદનમ આત્માભિવંદનમ. બોલો ગોપીનાથજી મહારાજની જય. દુર્ગપુરાથી
ગોપીનાથજી મહારાજને આરતી ઉતારવામાં આવી છે. અને જ્યારે ગોપીનાથજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, દાદા ખચરને મહારાજે એવું કહેલું કે હે ઉત્તમ રાજા, તમારે આંગણે આ સુંદર પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, તમે ગોપીનાથજી મહારાજને પધરાવો છો અને આ દેવળ તો તમે બાંધ્યું છે, પણ કાયમને માટે દેવોના થાળ માટે તમારે કંઈક વ્યવસ્થા કરવી પડે. એટલે દાદા ખાચર વગેરે જુદી જુદી ગોપીનાથજી મહારાજને ભેટ આપવા માટે આવે છે. તો સૌ પ્રથમ દાદા ખચર ભેટ આપવા માટે આવે છે. રાજા ભલા ઉત્તમ જે સુભાગ, તેણે કર્યો અર્પણ ભક્તિ બાગ. તો દાદા ખચરે એક શેડે 200 વીઘાનું ખેતર એટલે કે ભક્તિબાગ એ કાયમ સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી એનો દસ્તાવેજ ગોપીનાથજી મહારાજના નામે કરીને આપ્યો છે. તો દાદા ખચર આવી અને ત્યાર પછી જીવા ખચર જે મોટી ડેલીવાળા કહેવાય એ પણ ભૂમિદાન આપે છે. તો એ ભૂમિદાનનો જે દસ્તાવેજ એ ભગવાન શ્રી હરિના ચરણારવિંદની અંદર અર્પણ કરશે. તો જીવા ખચરે પણ આવ્યા, જીવો ખાચર ત્યાં ઉમંગે ભૂમિ કરી અર્પણ એ પ્રસંગે. જ્યાં સુધી છે સૂર્ય શશાંક એ હ ત્યાં સુધીનું પુણ્ય ગણાય તે હ. પછી સારંગપુરવાળા જીવા ખચર એ ગોપીનાથજી મહારાજને સુંદર મજાની મોતીઓની માળા અર્પણ કરશે. અને ઝીંઝાવદર વાસી અલૈયા ખચર એ ભગવાનને સુંદર પુષ્પના હાર અર્પણ કરવા માટે આવે છે. દેવાર્થ નૈવેદ્ય સદા ધરાશે, એથી ઘણો અક્ષય પુણ્ય થશે. ભૂમિ કરી અર્પણ એ હઠાર, તેના અહો પુણ્ય તણો ન પાર. ત્યાર પછી કાર્યાણીવાસી વસ્તા ખાચર એ ભગવાનને સુંદર ગોપીનાથજી મહારાજને વેલડો એટલે કે બળદની જોડ સહિત ગાડો એ ભેટ કરે છે. અને પાંચુબાના ઘેરથી નાગમાલા એ મહાશુરવીર છે, તો એ ગોપીનાથજી મહારાજને અમાસને દિવસે એટલે કે આજે ધારણ કરવા માટે સુંદર તલવાર એ નાગમાલા તલવાર અર્પણ કરવા માટે આવે છે. ત્યાર પછી જેને દેશ દેશાવરની અંદર હાંક વાગે એવા વડતાલ નિવાસી જોબન પગી સુંદર મજાનો મુકુટ એ ગોપીનાથજી મહારાજને અર્પણ કરશે. અને આપણા મહાલાડકવાયા એવા બોટાદના ભગાદોશી, તો એ ભગાદોશી સોનામોર એને અર્પણ કરશે. કારણ કે રૂપિયા ખૂબ છે, ખાપે પણ લક્ષ્મી ખૂટે એવી નથી. મહારાજ કે ભગાશટની પેઢી એ તો અમારે લક્ષ્મીજીનું પિયર છે, તો એ સોનામોરો અર્પણ કરશે. ત્યાર પછી વલ્ભીપુરના મહારાજ પધારશે અને એ ભગવાનને ભૂમિદાન ગોપીનાથજી મહારાજને અર્પણ કરે છે. અને ત્યાર પછી મોટાબા, તો મોટાબા લક્ષ્મીવાડીનો દસ્તાવેજ અર્પણ કરે છે. આખી લક્ષ્મીવાડી એમણે ભગવાન શ્રી હરિને અર્પણ કરી છે. તો મહારાજને અતિશય વાલા અને લક્ષ્મી સ્વરૂપા એવા મોટાબા એ સરસ મજાનો દસ્તાવેજ અર્પણ કરે છે, ભૂમિદાન આપે છે. ત્યાર પછી લાડુબા જે ભગવાનની ભક્તિ કરવામાં બધાથી આગળ નીકળી ગયા છે, એવા લલિતાબા રાધાબાગની વાડીનો દસ્તાવેજ એ ભગવાન શ્રી હરિને અર્પણ કરે છે. ત્યાર પછી જીવા ખાચરના દીકરી અમરીબા, તો એ અમરીબા સુકા મેવાનો થાળ લઈ અને ભગવાનને અર્પણ કરે છે. જીવા ખાચરના બીજા દીકરી છે સાંખ્યયોગી અમૂલાબા, તો એ સરસ મજાનો પેંડાનો થાળ ભરી અને ગોપીનાથજી મહારાજને ભોજન માટે અર્પણ કરે છે. ત્યાર પછી દાદા ખચરના બેન પાંચુબા એ સુંદર મજાના વસ્ત્રો એ ગોપીનાથજી મહારાજને અર્પણ કરે છે. અને નાનીબા એ ભગવાનને સુવર્ણની આરતી, હવે પધાર્યા એટલે કાયમ 5 વખત આરતી ઉતારવા જોશે, એટલે સુંદર સુવર્ણની આરતી એ ગોપીનાથજી મહારાજને અર્પણ કરે છે. મહારાજને અતિશય વાલા એવા દાદા ખાચરના નાના રાણી જસુબા, તો એ ઘરેણાનો થાળ
એ ગોપીનાથજી મહારાજને અર્પણ કરશે. દાદા ખાચરના ફૈબા સોમાબાઈ એ ચાંદીનો થાળ, એ આખો ચાંદીનો ગોપીનાથજી મહારાજને જમવા માટે થાળનો અબખોરા અને જગ સહિત સેટ લઈને આવ્યા છે, તો એ ગોપીનાથજી મહારાજને અર્પણ કરશે. સુરપ્રભા દેવી દાદા ખાચરના માતુશ્રી, તો એ ચાંદીના રાણી સિક્કા રૂપિયાનો જે થાળ એ અર્પણ કરશે. ત્યાર પછી સોમાદેવી એ રૂપિયાનો થાળ અર્પણ કરશે. અને મોટાબાના જે દાસી છે કલુભાઈ, ભગવાનની ખૂબ જેણે સેવા કરી છે, તો એ કલુભાઈ પુષ્પનો હાર લઈ અને ગોપીનાથજી મહારાજને અર્પણ કરશે. વસ્ત્ર ઘરેણા વગેરે પણ એ બધું જ હવે અર્પણ કરી દેવામાં આવે. તો આ રીતે ગોપીનાથજી મહારાજને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તમામ વસ્ત્ર અલંકાર વાઘા જમીન હાથી ઘોડા વગેરેના અનેક દાન આવ્યા છે. આના દરેક જે દાન એ ગોપીનાથજી મહારાજને ચોપડે જમા કરવામાં આવ્યા છે. ભગવાન શ્રીહરિ આ બધા ભક્તો પર અતિશય પ્રસન્ન થયા છે. દેવની જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા કોઈ પણ મંદિરમાં થાય ત્યારે એની થાળની એની આજીવિકાની વ્યવસ્થા કરવી એ મંદિર બંધાવનારની અને જેના ગામમાં મંદિર બન્યું છે તો એને પવિત્ર ફરજ બને છે. તો હવે ભગવાન જ્યારે પધાર્યા હોય ત્યારે એને જમાડવાની વ્યવસ્થા પણ કરવી પડે. તો ગોપીનાથજી મહારાજની પાસે અન્નકૂટ ભરાય ત્યાં સુધીમાં ગોપીનાથજી મહારાજ પધાર્યા છે તો આપણી જે યુવતીઓ છે એને સરસ મજાની કવાલી દ્વારા એ ગોપીનાથજી મહારાજના વધામણા કરશે. વોહી ગઢપુર જાતે હે જીને ગોપીનાથ બુલાતે હે. તો સૌપ્રથમ તમારી સમક્ષ ગોપીનાથજી મહારાજ અને ભગવાન શ્રી હરિને રાજી કરવા માટે આપણી યુવતીઓ સુંદર કવાલી લઈને આવે છે અને એ કવાલીના માધ્યમથી ગોપીનાથજી મહારાજના પધરામણાને વધાવશે. જે ગોપીપતિની ધજાનો પડછાયો આજે મારા અને તમારા ઉપર પડી રહ્યો છે તો એ ગોપીનાથજી મહારાજના આપણે સુંદર મજાના વધામણા કરીશું. અને સુંદર ભગવાન માટે જે થાળ બનાવવામાં આવ્યા છે, આજ પધારેલા ભગવાન યાવત ચંદ્ર દીવા કરો થાળ જમવાના છે. અને બીજી વાત પણ તમને કહી દઉં કે હજી તમને આ પ્રતિષ્ઠા અધૂરી લાગે છે એટલે આવતીકાલે એની બાજુમાં હરિકૃષ્ણ મહારાજ પણ બિરાજવાના છે અને એની પણ આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. તો એ હરિકૃષ્ણ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ પણ આપણે આવતીકાલે કરીશું. તો બધાએ મોટા મોટા રાજા મહારાજાઓ વગેરે જે પ્રતિષ્ઠામાં આવ્યા છે એમણે ખૂબ બધાએ દાન દક્ષિણાઓ આપ્યા. દેવતાઓ પણ બધાએ અતિશય આશ્ચર્ય પામ્યા છે. અને ત્યાર પછી બધાએ ગોપીનાથજી મહારાજની સુંદર સ્તુતિ કરી છે. ભગવાન શ્રી હરિને કહ્યું છે કે શ્રુતિ પથ થાપવા પ્રભુ તમે નર દેહ ધર્યો અસુર અધર્મ કારી દ્રગધારી વિનાશ કર્યો વળી વૃષ ભક્તિના વિઘન સર્વ તમે જહર્યા મુનિ જન વૃંદને અભય આપ કૃપાથી કર્યા સુખ નિધિ શ્રી હરિ સકળ કાળ વસોજ અહીં ગઢપુર ધામ શ્યામ પળ માત્ર તજો જ નહીં તવ પદ વાર વાર સુખકાર સદા ભજીએ વિમુખ જણાય જેહ જન તેહ અમે તજીએ. આવી રીતે તમામ સંતોએ ગોપીનાથજી મહારાજને પ્રાર્થના કરી છે કે અનેક જીવાત્માઓના શ્રેયને માટે તમે પવિત્ર એવી આ દુર્ગપુરીની અંદર બિરાજમાન થયા છો તો હર હંમેશને માટે તમે એનું કલ્યાણ કરતા રહ્યો. અમારા પશ્ચિમ પાંચાલ દેશ અને કાઠિયાવાડની ધરતી ઉપર અમી દ્રષ્ટિ રાખતા રહ્યો એવી તમારા ચરણાર વિંદની અંદર પ્રાર્થના છે.
તો આ રીતે સ્તુતિ કરી છે. અને હવે આપણે કવાલીના માધ્યમથી ગોપીનાથજી મહારાજના વધામણા કરીશું, તો નિહાળીએ કવાલી. Pina.